हरे कृष्ण। ચાલો આજે આપણે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો છેલ્લો અધ્યાય, અધ્યાય નંબર 18. આપણે 31મું બેચ ચાલે છે. માની સદાસ પ્રભુજી અને એમના આયોજન અને માર્ગદર્શન હેઠળ ઓનલાઈન કોર્સ આપણે જે લેવલ 1 નો કોર્સ આજે સંપન્ન કરવા જઈ રહ્યા છીએ એના તરફ આપણે આગળ વધીએ. મોક્ષ માતાજી આપણે મ્યુટ કરું છું. પ્લીઝ બધા પોતાને મ્યુટ રાખજો. તો આમાં અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ નહીં, પણ આપણે કહી શકીએ કે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને એક યાચિકા મૂકે છે, અથવા એક દરખાસ્ત કરે છે, અથવા એક વિનંતી કરે છે. અને એ રીતે પહેલા શ્લોકમાં અર્જુન કહે છે કે અર્જુને કહ્યું, હે મહાબાહુ, હું સંન્યાસ અથવા તો ત્યાગ નો ઉદ્દેશ જાણવા ઈચ્છું છું. એટલે કે કોઈ સુકામે સંન્યાસ લે, કોઈ સુકામે બધું છોડે, એની પાછળનો પર્પસ શું હોય એ જાણવા ઈચ્છે છે. અને પછી હજી આગળ પૂછે છે, અને હે કેશીનું સુદન, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન અથવા તો સંન્યાસ આશ્રમ વિશે પણ જાણવા ઈચ્છું છું. એટલે કે જે માણસે આવી રીતે બધું ત્યાગ કરેલું હોય, બધું છોડી દીધેલું હોય, તો એની જીવનચર્યા કેવી હોય, એની જીવનશૈલી કેવી હોય. મ્યુટ રાખો આપને. એટલે કે ત્યાગમય જીવન અથવા તો સંન્યાસ આશ્રમ વિશે પણ ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ અર્જુન વિનંતી કરે છે કે આ બે વિશે હું જાણવા ઈચ્છું છું કે ભાઈ ત્યાગનો ઉદ્દેશ શું હોઈ શકે, અને ત્યાગમય જીવન અથવા તો સંન્યાસ આશ્રમ વિશે પણ જાણવા પોતે તેની જીવનશૈલી કેવી હોઈ શકે એવી રીતે જણાવવાની ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી કરે છે. તો આજના સંદર્ભમાં બી આપણે જોઈએ કે ઘણા બધા આને સંદર્ભમાં અલગ અલગ મંતવ્યો આપણને જોવા મળે છે. ઘણા લોકો કહે છે કે શું આપણે ભૌતિક દુનિયામાં આવ્યું છે તો આપણે કઈ માણવાનું નહીં, આપણે કઈ ભોગવવાનું નહીં, આપણે બધું છોડી દેવાનું શું, ખાલી ભગવાનની ભક્તિમાં લાગી જવાનું શું, બધાનો ત્યાગ કરી દેવાનો શું. એવી રીતે એ વખતમાં પણ આવા બધા ઘણા બધા પ્રશ્નો હતા અને ઘણા બધા અલગ અલગ ટાઈપના મંતવ્યો હતા. કોઈ કહેતા હતા કે બધા કર્મોનો પરિત્યાગ કરી દેવાનો, કોઈ કે ખાલી કર્મફળનો ત્યાગ કરવાનો, કોઈ કે બધા કર્મોમાં તો કંઈક ને કંઈક દોષ છે જ, તો આપણે બધા કર્મો છોડી દેવા જોઈએ. એટલે કે અલગ અલગ મંતવ્યો હતા. અને આજની તારીખમાં પણ આપણે જાણીએ છીએ આવા પ્રશ્નો આપણી સામે આવે જ છે કે શું મારે આ બધું નહીં જાણવાનું, મારે બધું ભોગવવાનું નહીં, આ બધું મારે મારી લાઈફસ્ટાઈલ નહીં જીવવાની, મારે જીવન નહીં જીવવાનું. તો એના સંદર્ભમાં પછી ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા જવાબ આપે છે અને પોતાનું મત બતાવે છે અને અંતિમ મત તરીકે બી આપણને બતાવે છે. તો 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, યજ્ઞ, દાન તથા તપ ના કાર્યોનો કદાપી ત્યાગ ન કરવો જોઈએ. એટલે કે 3 ચીજ જે આપણે ગઈકાલના અધ્યાયમાં જાણ્યા, 17મા અધ્યાયમાં જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યજ્ઞ, દાન અને તપ. હવે એમાં તપ પણ આપણને 3 પ્રકારનું તપ બતાવ્યું હતું. ક્યાં 3 પ્રકારનું તપ બતાવ્યું હતું આપણને ગઈકાલે શ્રદ્ધાત્રેય વિભાગ યોગમાં? શરીરનું તપ, મનનું તપ ને વાણીનું તપ. બરોબર, એવી રીતે. ધન્યવાદ અક્ષય પ્રભુજી. એ 3 પ્રકારના તપ હોય છે. એવી રીતે દાન અને એવી રીતે યજ્ઞ. અને કળિયુગમાં આપણે જાણી ગયા છે કે યજ્ઞની પરિભાષા શું છે. આપણે કોણ કહેશે યજ્ઞની પરિભાષા અને શું કરવું જોઈએ આપણે એમાં? હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો જોઈએ. ડેફિનેટલી, બરોબર, ખૂબ સરસ અક્ષય પ્રભુજી. એટલે કે આ 3 જે કાર્યો જે છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યજ્ઞ, કળિયુગમાં જે આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જે જપ કરવાનો છે. દાન એટલે કે આપણી યથાશક્તિ પ્રમાણે સાચા પ્રોપર પ્લેસ, પ્રોપર ટાઈમ અને પ્રોપર પર્સન, જે પ્રમાણે આપણે ગઈકાલના અધ્યાયમાં જાણ્યું પ્રમાણે એટલે સાત્વિક દાન કરવાનું છે. અને તપનું કાર્ય એટલે કે શરીરનું તપ, વાણીનું તપ અને મનનું તપ. આને કદાપી ત્યાગ ન કરવા જોઈએ, હંમેશા કરવા જોઈએ. અને એ પણ પછી ભગવાન શ્રી કૃષ્ણ આગળ એનું ઇમ્પોર્ટન્સ બતાવે છે કે શું કામે કરવા જોઈએ. એટલે કે પણ તે અવશ્ય કરવા જોઈએ. ખરેખર યજ્ઞ, દાન તથા તપ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. એટલે કે મહાત્માઓને પણ શુદ્ધતા માટે શું છે, આ 3 પ્રકારના કર્મ કરવા જ પડે છે. તો આપણે તો સાધારણ મનુષ્ય છીએ, આપણે તો આ 3 પ્રકારના કર્મ તો એકદમ કમ્પલસરી આપણા માટે થઈ ગયા, મેન્ડેટરી થઈ ગયા, આપણે બાધ્ય થઈ ગયા આપણે 3 પ્રકારના કર્મ કરવા માટે. આનો આપણે કદાપી ત્યાગ કરવો ન જોઈએ. હવે આ કેવી રીતે કરવા જોઈએ એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા શ્લોકમાં કહેશે. આ બધા કાર્યો એટલે કે આ બધા કાર્ય તો કે યજ્ઞ, તપ અને દાન કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. એટલે કે શું છે, ઇઝ અ મેટર ઓફ ડ્યુટી આપણે બધા કરવા જોઈએ. કોઈ જાતની આપણે એમાં આશા નહીં રાખવાની, ફળ મેળવવાની આપણે ઈચ્છા નહીં કેળવવાની, અથવા તો ફળ તૃપ્તિ અથવા તો ઇન્દ્રિય સુખ માટે આપણે એ કર્મોમાં પ્રવૃત્ત નહીં થવાનું, એનો ઉદ્દેશ બાંધીને આપણે પ્રવૃત્ત નહીં થવાનું. પણ આપણે જે આપણો નિયત કર્મ હોય, સ્વધર્મ હોય અથવા તો આવી પડેલા જે કર્મ હોય એ આપણે
કરવા જોઈએ અને સાથે સાથે આ યજ્ઞ તપ અને દાન પણ આપણે કદાપી ત્યજવાનો જોઈએ. હે પૃથાપુત્ર, આ કાર્યો કર્તવ્ય સમજીને કરવા જોઈએ, એટલે કે એઝ અ મેટર ઓફ ડ્યુટી કરીને કરવા જોઈએ. આ જ મારો અંતિમ મત છે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનો અંતિમ મત અથવા નિર્ણય આપણને એ બતાવે છે કે યજ્ઞ તપ અને દાનના કર્મો ક્યારેય ત્યજવા ન જોઈએ અને આપણે કર્મફળની આશા રાખ્યા વગર પોતાની ડ્યુટી સમજીને આપણે અવશ્ય કરવા જોઈએ અને આજીવન કરવા જોઈએ. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3જા અધ્યાયમાં કર્મયોગમાં શું સમજાવ્યું હતું કે આપણે આજીવન કર્મ કરવું પડે છે. શરીરના નિર્વાહ માટે પણ કર્મ તો કરવું જ પડે છે. એટલે કે એવું નથી કે આપણે આ કર્મને બધાને છોડવાના છે, ક્યારેય છોડવાના નથી આપણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગળ જણાવે છે 13મા શ્લોકમાં કે એટલે કે આ અધ્યાય એવો સરસ મજાનો અધ્યાય છે ને 18મો અધ્યાય છેલ્લો અધ્યાય કે આમાં અધ્યાયમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયથી લઈને 17મા અધ્યાય સુધી જે કંઈ આપણને બધું જ્ઞાન આપેલું છે ને એ એક સામટું સરસ રીતે આપણને જે સમરી પોઈન્ટ અથવા જો મેઇન પોઈન્ટ હોય ને એવી રીતે બધું વર્ણવીને આપણને સમજાવે છે. અને એક સરસ મજાની આપણે જેમ આપણે કમ્પેર કરીએ ને ફ્લાઇટ જર્ની કેવી હોય આપણી કે ફ્લાઇટ પહેલા આપણે રનવે ઉપર દોડે, પછી ટેક ઓફ કરે, પછી આસ્તે આસ્તે હાઇટ ગેઇન કરે અને સરસ મજાની હાઇટ ગેઇન કર્યા પછી માની લો 1000 કિલોમીટરની સ્પીડે બી ચાલતું હોય તો અંદરના પેસેન્જરને કાંઈ આપણને તકલીફ ન થાય. તો એવી જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં એવી સરસ મજાની જર્ની કરાવે છે. પહેલા આપણને કર્મનું જ્ઞાન આપશે, આપણને ફ્લાય આપણે રનવે ઉપર આપણને દોડાવશે ભગવાન શ્રી કૃષ્ણ, પછી આપણને ટેક ઓફ કરાવશે અને ટેક ઓફની અવસ્થામાં પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાન યોગનું જ્ઞાન આપશે આપણને અને પછી સાથે સાથે આપણને જ્યારે ક્રુઝિંગ સ્પીડમાં આપણું ફ્લાઇટ ચાલતું હશે ત્યારે આપણને ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થશે એ પણ આપણને જણાવશે અને અંતમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ પોતે પોતાના વૈકુંઠ ધામ સુધી પણ આપણને પહોંચાડી દેશે. એટલી સરસ મજાની ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં આપણને જર્ની કરાવે છે. તો આપણે પણ એ બધા જર્ની સરસ એનો લાભ લઈએ આપણે અને આપણે આગળ વધીએ. તો પછી 13મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે મહાભાવ અર્જુન, વેદાંત અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે. હવે તું મારી પાસેથી તે વિશે સાંભળ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કોઈ પણ કાર્ય સંપન્ન કરવા માટે, કોઈ પણ કર્મ એક્શન અથવા આપણે કમ્પ્લીટ કરવા માટે 5 ચીજ જરૂરિયાત છે. એ ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને બતાવશે. તો આગલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 14મા શ્લોકમાં, કર્મનું સ્થાન અથવા તો શરીર, કર્તા એટલે કે જે કર્મ કરે છે એ, વિભિન્ન ઇન્દ્રિયો, અલગ અલગ આપણે જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો, અનેક પ્રકારના પ્રયાસો એટલે કે બધા એફર્ટ્સ, મહેનત અને અંતે પરમાત્મા. આ 5 કર્મના કારણ છે. હવે આ ચીજ સમજવા માટે આપણે જેમ અત્યારે લાઈવ એક્ઝામ્પલ લઈએ, આપણે જેમ અત્યારે શું ઓનલાઈન ક્લાસીસ અત્યારે આપણે એટેન્ડ કરી રહ્યા છે અને 31મા બેચનો આપણો છેલ્લો અધ્યાય છે, 18મો અધ્યાય આપણે સંપન્ન કરવા જઈ રહ્યા છે. તો હવે આને જ આપણે એક્ઝામ્પલ તરીકે લઈએ. જેમ કે સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, કર્મના સ્થાન અથવા શરીર અથવા તો એક પ્લેસ જોવે અને એક કંઈક આપણને બોડી જોવે. જેમ કે હું અહીંયા બેઠો છું અને મારી સામે બધું સિસ્ટમ ને બધું જે છે અને હું આપણે જ્ઞાન આપું છું અને એવી જ રીતે આપે બી બધા પોતપોતાના જગ્યાએ બેઠેલા છો, પોતપોતાના સિસ્ટમની સામે ગોઠવાયેલા છો, એટલે કે પોતાના શરીર દ્વારા આપણે એમાં પ્રવૃત્ત થયેલા છે. એટલે કે પેલું ચીજ સ્થાન જોવે અને શરીર બી જોવે, એટલે કે પ્લેસ અને બોડી. પછી કર્તા એટલે કે માની લો હું અહીંયા જે જ્ઞાન આપણે ડિલિવર કરીએ છીએ એટલે કે હું કર્તા થઈ ગયો. એવી જ રીતે આપ બી કરતા થઈ ગયા, કારણ કે આપ એને સામેની સાઈડમાં રિસીવ કરો છો તો સાંભળો છો અને એવી રીતે આપ એનું ગ્રહણ કરો છો જ્ઞાનનું. એવી રીતે આપ બી કરતા થઈ ગયા. પછી વિભિન્ન ઇન્દ્રિયો એટલે કે આજે જેમ કે હું બોલતો હોઉં એટલે કે મારી બધી મને જીભા પર યુઝ થાય, પ્લસ થોડા ઘણા હાથના જેસ્ચર ને આમ તેમ બધું યુઝ થાય, થોડી ઘણી બોડી મુવમેન્ટ બધું થાય આપણે. એવી જ રીતે બધી અલગ અલગ ઇન્દ્રિયો યુઝ થાય, સાથે એમાં બુદ્ધિ પણ યુઝ થાય બધી આપણે. અને એવી જ રીતે આપ પણ જેમ કે આપ સામેની સ્ક્રીનમાં જોતા હો, આપને સામે બધી સ્લાઇડ્સ આવે એને આપ વાંચો, પ્લસ આપના હાથમાં કાનમાં આપણે ઇયરફોન લગાડેલો અથવા માઇક ચાલુ કરેલું એ પ્રમાણે આપ સાંભળતા હો, એટલે કે કાનની આંખની બધી ઇન્દ્રિયો આપની યુઝ થાય. પછી અનેક પ્રકારના પ્રયાસો એટલે કે એફર્ટ, એટલે કે જેમ કે હું અહીંયા માની લો સ્ક્રીન ચાલુ કરીને બેસી ગયો તો શું ઓટોમેટિકલી જ્ઞાન શરૂ થઈ જવાનું છે? નોટ. મારે પણ બોલવું પડે, મારે પણ સમજાવવું પડે, મારે પણ કંઈક ને કંઈક એફર્ટ મહેનત કરીને પ્રયાસ કરવા પડે. એવી જ રીતે આપણા તરફ બી એવું છે કે માની લો આપણે લેપટોપ અથવા કમ્પ્યુટર ચાલુ કરીને બેસી ગયા તો શું આપણને ઓટોમેટિકલી સંભળાવી જવાનું છે? કંઈક ને કંઈક આપણે ધ્યાન આપવું પડે છે. તમે કહેશો કે હા સંભળાય તો ઓટોમેટિકલી જાય, તો તમે જોજો ઘણી વાર છે ને તમારું ધ્યાન ન હોય ને તો શું સાંભળ્યું ન સાંભળ્યું એ પણ આપણને ખબર ન પડે. અરે મારું ધ્યાન નહોતું, ફરીથી બોલતો, આપણે નથી કહેતા ઘણી વાર. એટલે કે તમારે ધ્યાન આપવું પડે છે, એ આપણે એફર્ટ છે, મહેનત છે. સ્ક્રીનની સામે જે આવે આપણે વાંચવું પડે છે, એટલે કે બધા આપણા પ્રયાસો છે, મહેનત છે. અને
અંતે પરમાત્મા. એટલે કે જે પાંચમું કારણ જે છે એ પણ બહુ અગત્યનું કારણ છે અને બહુ મહત્વનું કારણ છે. અને એ જ્યારે પરમાત્માનો સંયોગ થાય ત્યારે આપણે કોઈ પણ કાર્ય સંપન્ન કરી શકીએ. આજે જેમ આપણે 18 દિવસ સુધી આપણે જોડાયેલા રહ્યા, A to Z સુધી બધા આપણને જોડાયેલા રહ્યા છે. કોઈ વચ્ચે કોઈના ક્લાસ મિસ થયા હશે, કોઈ લોકો સ્ટાર્ટિંગમાં જોડાયેલા, પછી કંઈક ને કંઈક પછી છૂટી ગયા ક્લાસ, આપણી સાથે જોડાણા નહીં. માની લો જેમ કે વોટ્સએપ ગ્રુપમાં 100 જણ હોય તો પછી પહેલે દિવસે 50 હોય અને આસ્તે આસ્તે 18 દિવસ સુધી 20, 25, 30 સુધી જણા બાકી રહ્યા આપણી સામે. એવી રીતે આપણે જાણીએ છીએ કે ભગવાનની મરજી હોય ને તો જ આપણે કોઈ કાર્ય સંપન્ન થાય. આપણે ગમે તેટલી ઈચ્છા ધરાવીએ કે મહેનત કરીએ ને, ભગવાનનું જો એમાં સંયોજન ન થાય તો એ કાર્ય સંપન્ન ન થાય. આપણે હવે જે પ્રમાણે ફોટો આપેલો છે, આપણે પહેલા એક લાઈવ એક્ઝામ્પલ દ્વારા સમજ્યા. હવે જે પ્રમાણે ફોટો આપેલો છે એ પણ આપણે સમજી લઈએ. અને એની સાથે સાથે જેમ આજના આપણને કહે ને જે જ્ઞાન આપણને આપે છે, સ્કૂલો કોલેજોમાં જે ભણાવે છે, એમાં આપણને જોઈએ છે કે કોઈ પણ ચીજને પ્રોડક્શન કરવા માટે કે છે ઇકોનોમિક પ્રિન્સિપલ પ્રમાણે 4 ફેક્ટર ઓફ પ્રોડક્શન જોવે. ક્યાં 4 ફેક્ટર? તો કે લેન્ડ, લેબર, કેપિટલ અને ઓર્ગેનાઇઝેશન. તો માની લો એને જ આપણે કન્ટિન્યુ રાખીએ. હવે એકવાર અહીંયા માની લો કોઈ જગ્યાએ કોઈ પ્રોજેક્ટ બનાવવાનો છે તો જમીન લઈ લીધી એટલે કે લેન્ડ લઈ લીધી. લેબર એટલે કે અલગ અલગ એન્જિનિયર છે, મજૂરો છે, બધા પોતપોતાની મહેનત કરે. અને બધાને કેપિટલ એટલે કે આ બધા માટે એક મૂડી જોવે. તો ચાલો મૂડીનું પણ આયોજન ને બધું થઈ ગયું. અને એક ઓર્ગેનાઇઝેશન એટલે કે આ બધાનું સંકલન કરે, બધાનો હિસાબ રાખે, બધાનું નોટિંગ કરે, બધાનું એવી રીતે અલગ અલગ જોવે કોને કયું કામ સોંપવું ને એ બધું આપણે ઓર્ગેનાઇઝ કરે. તો શું ઘણીવાર આપણે પ્રોજેક્ટ નથી જોતા કે ફેલ થાય છે? ઘણીવાર આપણે જોઈએ છીએ કે આવા મોટા મોટા પ્રોજેક્ટ છે ને ફેલ થાય છે. આપણે શું કામે ફેલ થાય છે? કારણ કે જે પાંચમું કારણ જે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની એમાં હાજરી નથી હોતી, એમાં એની સહમતિ નથી હોતી, એમાં એની અનુમતિ નથી હોતી. એટલા માટે આવા બધા પ્રોજેક્ટો ફેલ થાય છે. તો આપણે જાણીએ છીએ કે આજની તારીખમાં આપણને જે બધું જ્ઞાન દેવામાં આવે છે, આપણને આ ખાલી 4 ફેક્ટર્સ જ સમજાવે છે. પણ જે પાંચમું ફેક્ટર જે છે અગત્યનું ફેક્ટર, એના વિશે આપણને જ્ઞાન આપના કોઈ જગ્યાએથી મળતું નથી. અને એટલા વર્ષો પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કેટલું સરસ રીતે એ 4 ચીજની સાથે સાથે આપણને કીધું છે અંતે પરમાત્મા. એટલે કે આ 5 કર્મના કારણ છે. આપણે આ 5 સિવાય કોઈ કાર્ય આપણે સંપન્ન કરી શકતા જ નથી. આપણે ગમે તેટલા હાથ પગ ફેલાવીએ તો બી. હવે જે લોકો આમ સમજે છે એ તો બરાબર છે, પણ જે લોકો આમ નથી સમજતા એના માટે પછી ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? માટે જે મનુષ્ય 5 કારણનો વિચાર કર્યા વિના માત્ર પોતાની જ એકમાત્ર કરતા માને છે. આજે ઘણા લોકો એમ હોય કે ભાઈ મેં જમીન લીધી ને, મારી મહેનત લાગેલી છે ને, મારું આખું પ્લાનિંગ છે ને, બધું મારી આખી બુદ્ધિ હતી ને, અને આખી આ ફેક્ટરી, આખો આ મકાન, આખો આ પ્રોજેક્ટ બધું ઊભું કરવા પાછળ હું જ છું. એટલે કે આવા માણસો આપણને મળે છે આજની તારીખમાં. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એકમાત્ર પોતાની જે કરતા માને છે તે નિસંદેહ બુદ્ધિમાન નથી અને વસ્તુને યથાર્થ રૂપે જોઈ શકતો નથી. એટલે કે ઇનડાયરેક્ટલી ભગવાન શ્રી કૃષ્ણ જે પોતાને કરતા માનીને બેસે છે એને મૂર્ખ તરીકે પણ વર્ણવે છે અને સારી રીતે કહે છે કે ભાઈ સાચી રીતે જોતો નથી. તો આ રીતે આપણે સમજી શકીએ છીએ કે ભાઈ કોઈ પણ કામને સંપન્ન કરવા માટે આ રીતે 5 ઘટકો આપણે જોડાયેલા હોય છે. હવે આ બધા આપણે કોઈ માની લો 5 કારણને બધું તો સમજી ગયા. હવે કાર્ય પાછળનો હેતુ શું, અથવા તો કયો એવું જે આપણે ડ્રાઇવિંગ ફોર્સ છે કે જે આપણને કાર્ય કરવા પ્રેરે છે, તો એ પણ પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને સોરી, માફી ચાહું છું. તો હવે ભગવાન શ્રી કૃષ્ણએ 5 કારણ સમજાવ્યા પછી આપણે કોઈ પણ કાર્યમાં કેવી રીતે પ્રવૃત્ત થઈએ, અથવા તો શું કામે પ્રવૃત્ત થઈએ, અથવા તો એની પાછળનો ડ્રાઇવિંગ ફોર્સ શું છે આપણને એ સમજાવે છે. અને એની સાથે કામમાં પ્રવૃત્ત થવા માટે એની સાથે શું શું ચીજ આપણે બીજી એડિશનલી જોઈન કરવી પડે છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 18મા શ્લોકમાં કહે છે. જ્ઞાન, જ્ઞેય તથા જ્ઞાતા આ ત્રણેય કર્મના પ્રેરક બળ છે, એટલે કે ડ્રાઇવિંગ ફોર્સ છે. હવે આને પણ સમજવા માટે આપણે એ જ દ્રષ્ટાંતને આપણે ચાલુ રાખીએ કે જે પ્રમાણે આપણે ઓનલાઈન ક્લાસીસ અત્યારે લઈ રહ્યા છીએ પ્રમાણે.
એટલે કે શું છે, એક જાતનું સબ્જેક્ટ મેટર હોય. જેમ કે આપણે આ બધા જે લઈ રહ્યા છીએ એનું સબ્જેક્ટ મેટર શું છે, તો કે ભગવદ્ ગીતાને આપણે 18 દિવસમાં સમજવાની, 18 અધ્યાય આપણે સંક્ષિપ્તમાં કવર કરવાના અને લેવલ 1 માં. એટલે કે આખા જ્ઞાનનો એક સબ્જેક્ટ મેટર આપણે થઈ ગયો. હવે જ્ઞેય એટલે કે આ જ્ઞાન પ્રાપ્ત કરીને, એટલે કે જ્ઞેય એટલે કે એનું લક્ષ્ય શું છે, શું કામ આ જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ આપણે, તો કે ભાઈ ભગવાનને સમજવા માટે, આપણી આધ્યાત્મિક જર્ની આગળ વધારવા માટે, આપણા મનુષ્ય જીવન લક્ષ્ય જાણવા માટે. એટલે કે આ બધા ચીજ આપણા બધા લક્ષ્ય છે, જ્ઞેય છે, એટલા માટે આપણે આ જ્ઞાનમાં પ્રવૃત્યા છે. હવે પછી આવે જ્ઞાતા. જ્ઞાતા એટલે કે શું, જે આ બધું જ્ઞાન ડિલિવર કરતો હોય, એટલે કે જે નોલેજેબલ પર્સન કે એવી રીતે હોય જે આપણને આ બધું સમજાવે અથવા તો જ્ઞાન આપણી સમક્ષ પ્રદાન કરે. તો એવી જ રીતે આ 3 ચીજ જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ આપણા કામ કરવાના પ્રેરક બળ છે. હવે આ ચીજને માની લો એક બીજા સંદર્ભમાં બી આપણે બીજો દાખલો બી લઈએ. જેમ કે માની લો આપણને કોઈ જગ્યાએ જવાની ઈચ્છા થઈ, તો આપણે શું કરીએ, પહેલા એ જગ્યાનું આખું નોલેજ આપણે ગેધર કરીએ કે ભાઈ મારે ત્યાં કેવી રીતે પહોંચવું, કેટલા દિવસ લાગશે, કેટલી લાંબી જર્ની છે, ટ્રેનમાં જાવ કેટલો ખર્ચો આવશે, ફ્લાઇટમાં જવાથી કેટલો ખર્ચો આવશે, એ બધું આપણે જ્ઞાન એક્યુમ્યુલેટ કરીએ, ભેગું કરીએ. પછી એનું જ્ઞેય એટલે કે ભાઈ હું શું કામે ત્યાં જવા માંગુ છું. જેમ કે માની લો આપણે સરસ રીતે લઈએ કે ભાઈ ચાલો અત્યારે મારે ભગવાનના ધામમાં જવું છે, આપણે મારે ગોકુળ મથુરાની આપણે યાત્રા કરવી છે. એટલે કે શું કામે, તો કે ભાઈ આપણું એ શારીરિક તપ છે, મનનું તપ છે, વાણીનું તપ છે, ભગવાન વિશે મને દર્શન થશે, સરસ રીતે ભગવાનની વ્રજભૂમિમાં હું જઈશ, મને આપણે પુણ્ય પ્રાપ્ત થશે, બધું આપણે કહીએ ને એટલે જ્ઞાનનું ધ્યેય થઈ ગયું આપણે. પછી હવે જ્ઞાતા એટલે કે આ બંને ચીજને જે ગેધર કરતો હોય, પેલા જ્ઞાન એકોમ્યુલેટ કરે, જ્ઞાનનું લક્ષ્ય કરે, એને કહેવાય જ્ઞાતા. અને પછી પોતે પોતાની જર્ની આગળ વધારે, એટલે કે ડ્રાઇવિંગ ફોર્સ થઈ ગયો આ 3 ચીજ. હવે આ રીતે આપણે જાણી ગયા પછી હવે આપણે શું શું એડ કરવું પડે એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. ઇન્દ્રિયો એટલે કે જ્ઞાન ભેગું કરવા માટે શું આપણે બધા અલગ અલગ સોર્સ ઉપર બધું સર્ચ કરીએ ને, આપણે ઇન્દ્રિયો આપણે યુઝ કરીએ કે ચાલ અહીંયા સર્ચ કરી લો, ટ્રેનનું કેટલું ફેર લાગશે, ફ્લાઇટનું કેટલું ફેર લાગશે, હમણાં કોઈ ઓફર છે કે નહીં, આ બધું જોઈ લઈએ આપણે. એટલે કે આપણે બધી ઇન્દ્રિયો આપણે યુઝ કરીએ. પછી કર્મ એટલે કે એમાં આપણે પ્રવૃત્ત થઈએ કે ચાલો હવે બધું પ્લાનિંગ ને બધું થઈ ગયું છે, હવે આપણે શું ભાતું બાંધવાનું, પેકિંગ કરવાનું, આખું એટલે બધા એ કાર્યમાં પ્રવૃત્ત થઈએ, ટિકિટ બુક કરાવીએ, બધું પ્લાનિંગ કરીએ, હોટલ બુક કરાવીએ, બધું કર્મ કરીએ આપણે. અને પછી કરતા એટલે કે જે આ ચીજ બધું કરતો હોય એ થઈ ગયો કરતા. આ 3 શું છે, કર્મના સંઘટક છે, એટલે કે એડજોઇનિંગ ફેક્ટર છે અથવા તો કમ્બાઇનિંગ ફેક્ટર છે. ત્યારે જઈને આ બધું કર્મ આપણે કમ્પ્લીટ થાય છે. હવે આ બધું સમજાવ્યા પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 41મા શ્લોકમાં એક બીજી ચીજ હવે આપણને સમજાવશે. એટલે કે અત્યાર સુધી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કર્મ જ્ઞાન ઉપર જ આપણને આગળ વધારી રહ્યા છે અને એમાં આપણને હવે વર્ણાશ્રમનું આપણને જ્ઞાન આપશે આપણને. તો 41મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે પરંતપ, બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો તથા શૂદ્રોમાં ભૌતિક પ્રકૃતિના ગુણો દ્વારા ઉત્પન્ન થયેલા તેમના સ્વભાવ પ્રમાણે ભેદ કરવામાં આવે છે. તો આના પહેલા શું છે, 18મા શ્લોકથી લઈને 39મા શ્લોક અથવા 40મા શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણ છે ને 6 ચીજને ત્રણ પૃથ્થકરણાત્મક રીતે એટલે કે ત્રણેયમાં ડિવાઈડ કરે છે. કઈ 6 ચીજને, તો કે જ્ઞાનને, બુદ્ધિને, કર્તાને, કર્મને, ધૃતિને એટલે કે ડિટર્મિનેશન અથવા આપણો નિર્ણય, અને લાસ્ટમાં સુખ. આ 6 ચીજને ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ ગુણો પ્રમાણે સત્વગુણ, રજોગુણ, તમોગુણ એટલે કે જ્ઞાન બી કેવું સત્વગુણી હોય, જ્ઞાન રજોગુણી હોય, જ્ઞાન તમોગુણી હોય, કર્તા બી સત્વગુણી હોય, રજોગુણી હોય, તમોગુણી હોય, એવી રીતે સુખ પણ સત્વગુણી, રજોગુણી અને તમોગુણી. એવી રીતે આ 6 ચીજને ત્રણેય ભાગમાં વિભાગ કરીને આપણને 40મા શ્લોક સુધી એ બધું જ્ઞાન આપણને આપે છે. પછી હવે 41મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને જયારે વર્ણ વ્યવસ્થાનું જ્ઞાન આપવાનું શરૂ કરે છે, તેમાં સૌથી પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ બતાવે છે કે એનો ડિવિઝન અથવા તો એનો ભેદ અથવા તો એનું ક્લાસિફિકેશન કેવી રીતે થયેલું છે. તો એના સંદર્ભમાં પહેલા કહે છે આપણને બ્રાહ્મણ, ક્ષત્રિયો, વૈશ્ય અને શૂદ્ર આ 4 વર્ણાશ્રમ છે. વર્ણ વ્યવસ્થા આપણે કહી શકીએ. અને આશ્રમ વ્યવસ્થા એટલે કે બ્રહ્મચર્ય, ગ્રહસ્થ, વનપ્રસ્થ અને સંન્યાસ એટલે કે બંનેને આપણે સાથે ગણીને આપણે વર્ણાશ્રમ તરીકે આપણે જાણીએ છીએ. પણ એમાં 2 વ્યવસ્થા આપણે ઇન્ક્લુડ થયેલી છે, એક વર્ણ વ્યવસ્થા અને એક આશ્રમ વ્યવસ્થા. તો આ રીતે આપણે 4 વર્ણ વ્યવસ્થા છે કે જેના પ્રમાણે, તો કે ભૌતિક પ્રકૃતિના ગુણો દ્વારા ઉત્પન્ન થયેલા તેમના સ્વભાવ એટલે કે એક વ્યક્તિ જે છે એ કયા ગુણોના અંદર જીવે છે, કયા ગુણોના ઉપર એનો વધારે પ્રભાવિત થયેલો છે, કયા ગુણોના હેઠળ નિયંત્રિત છે, એના પ્રમાણેનો એક સ્વભાવ હોય છે.
અને એ ગુણો અને સ્વભાવ જ્યારે કમ્બાઈન થાય છે ત્યારે એવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે આ જે ડિવિઝન અથવા જે ક્લાસિફિકેશન છે એનું બેસિસ શું છે, કયા બેઝ ઉપર એનો બધા આપણે ભેદ કરવામાં આવેલો છે. તો કે ગુણ, સ્વભાવ અને કર્મ, આ ત્રણના આધારે ક્લાસિફિકેશન કરવામાં આવેલું છે. આમાં તમે જોઈ શકશો કે ક્યાંય ભગવાન શ્રી કૃષ્ણ જન્મ વળી યુઝ નથી કર્યો. અને આજની તારીખમાં આપણા વર્ણ વ્યવસ્થાએ ઘણી બધી જગ્યાએ મિસઇન્ટરપ્રિટ કરીએ છીએ. આપણે કહીએ કે બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ, ક્ષત્રિયનો દીકરો ક્ષત્રિય, પણ એવું નથી. બ્રાહ્મણનો દીકરો જો આપણે કહી શકીએ કે જો સારા કાર્યમાં એવી રીતે જ્ઞાન ન હોય અને એવી રીતે પોતાનો સ્વભાવ ન હોય અને ખોટા કાર્યમાં પ્રવૃત્ત થયેલો તો એને આપણે બ્રાહ્મણ તરીકે ન વર્ણવી શકીએ, અથવા તો જે પ્રમાણે કર્મ કરતો એમાં પ્રમાણે આપણે એને વર્ણવી શકીએ. એવી જ રીતે શુદ્રનો દીકરો પણ જરૂરી નથી કે શુદ્ર જ આજીવન રીતે રહી શકે. જન્મ દ્વારા કહી શકીએ આપણે કે ભાઈ ઠીક છે તમે શુદ્રના પુત્ર છો, પણ એનો પુત્ર શુદ્ર થઈ ગયો એ રીતે આપણે ન કહી શકીએ. હોઈ શકે એવું જ્ઞાન મેળવે, હોઈ શકે એવા ગુણો પોતામાં ડેવલપ કરે, હોઈ શકે એવી રીતે પોતાનો સ્વભાવ કેળવે, અને હોઈ શકે એવી રીતે સારા સારા કાર્યમાં પ્રવૃત્ત થાય તો એક શુદ્રનો દીકરો પણ બ્રાહ્મણની કક્ષા સુધી પહોંચી શકે છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ જે આપણને બતાવે છે આ ચાર જે ડિવિઝન છે એ ગુણ પ્રમાણે, સ્વભાવ પ્રમાણે અને કર્મના પ્રમાણે કરવામાં આવેલા છે ભેદ, નહીં કે જન્મ દ્વારા. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધા જે ચારે ચાર જે વર્ણ વ્યવસ્થા છે એના ગુણો આપણને વર્ણવશે અને એના કેવો સ્વભાવ હોય છે અને કેવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે એ પણ આપણને સરસ રીતે અહીંયા વર્ણવશે. તો 42મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ પહેલા આપણને બ્રાહ્મણના ગુણ વર્ણવે છે. તો શું કહે છે કે શાંતિ પ્રિયતા, શાંતિ જાળવે હંમેશા, આત્મસંયમ એટલે કે આત્મજ્ઞાન હોય, આત્મસંયમ હોય અને આત્મપરાયણ હોય. તપ એટલે કે શરીરનું તપ, વાણીનું તપ અને મનનું તપ દ્વારા એ લોકો પોતાના કાર્યમાં પ્રવૃત્ત હોય. પવિત્રતા, શરીરની પવિત્રતા, મનની પવિત્રતા અને સાથે સાથે બુદ્ધિની પણ પવિત્રતા. સહિષ્ણુતા એટલે કે થોડું ઘણું સહન શક્તિ હોય. ડેફિનેટલી શાંતિ પ્રિયતા જાળવતા હોય તો સહન શક્તિ બી આસ્તે આસ્તે કેળવાય જ જાય, અથવા તો સહન શક્તિ કેળવાય તો શાંતિ પ્રિયતા બી આસ્તે આસ્તે કેળવાય જ જાય. સત્યનિષ્ઠા એટલે કે હંમેશા સાચાની લોકો અડેલા હોય. જ્ઞાન એટલે કે આ રીતે આધ્યાત્મિક જ્ઞાન, દિવ્ય જ્ઞાન અથવા આત્મજ્ઞાનમાં એ લોકો હંમેશા પ્રવૃત્ત રહેતા હોય, એને ઓર ને ઓર આગળ વિકસાવવાની એ લોકો કોશિશ કરતા હોય. અને વિજ્ઞાન એટલે કે શું? વિશેષ રૂપી જ્ઞાન એટલે કે શું? એ લોકો આત્મ સાક્ષાત્કારમાં પ્રવૃત્ત થયેલા હોય, અથવા તો એ લોકોને આત્મ સાક્ષાત્કાર થયેલો હોય, એવી રીતે આપણે વિજ્ઞાનનો અર્થ લેવાનો છે. અને ધાર્મિકતા એટલે કે ભાઈ રિલિજિયસ. ધાર્મિકતાનો મતલબ શું? કે ભાઈ એક પર્ટિક્યુલર ધર્મને અડેલા ન હોય, પણ ધાર્મિકતાનો મતલબ શું સાચું છે, શું ખોટું છે, શું નીતિનો માર્ગ છે, શું ગેરરીતિનો માર્ગ છે, કઈ ચીજ ધર્મને આધારિત છે, કઈ ચીજ અધર્મને આધારિત છે, આને આપણે ધાર્મિકતા કહી શકીએ. એમની એક પર્ટિક્યુલર રિલિજિયનને અડેલો છે એટલે કે ધાર્મિક થઈ ગયો આપણે. તો આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ 9 ગુણો જે છે એ બ્રાહ્મણના વર્ણવે છે. આ સર્વ સ્વાભાવિક ગુણો છે, એટલે કે એના સ્વભાવ અથવા નેચર દ્વારા જન્ય છે બધા, કે જેમના થકી બ્રાહ્મણો કર્મ કરે છે. એટલે કે આવી રીતે પછી પોતાના ગુણ અને સ્વભાવ કેળવીને એ લોકો અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થાય છે, અલગ અલગ કર્મો કરે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્ષત્રિયના ગુણ અને એ લોકોના કેવા કર્મો હોય છે એ પ્રમાણે બતાવે છે. તો કે વીરતા એટલે કે બહાદુરી. આપણે જાણીએ છીએ ક્ષત્રિય નામ જેવું પડે એટલે તરત આપણા મનમાં એક વીરતા જેવું આપણે એક સિમ્બોલિક પિક્ચર આવી જાય આપણા સામે, એટલે કે બહુ વીર હોય છે, બ્રેવ હોય છે. શક્તિ એટલે કે એ લોકોનામાં શક્તિ બી હોય છે, વીરતા હોય એટલે શક્તિ હોય જ. અને સંકલ્પ એટલે કે પોતાના દૃઢ નિશ્ચય ઉપર એ લોકો આગળ વધે છે. દક્ષતા એટલે કે સ્ટેબિલિટી, એકવાર એ લોકોએ જે નિર્ણય લીધેલો એના ઉપર કાયમ ટકી અને પછી એના રીતોમાં આગળ થાય છે, પ્રવૃત્ત થાય છે. યુદ્ધમાં ધૈર્ય એટલે કે ભાઈ જે લોકો યુદ્ધ લડતા હોય એમાં પણ એ લોકો પેશન્સ જાળવે છે. તો આમાં પણ શું છે, પહેલાના વખતમાં જે લોકો ક્ષત્રિય લોકો જે બધા યુદ્ધ લડતા ને એમાં ઘણા બધા નિયમોનું એ લોકોને આચરણ કરવું પડતું. કે ભાઈ ઘોડા ઉપર હોય તો એને સામે ઘોડા ઉપર જ મારથીથી રથી, મારથીથી એવી રીતે બધી સામસામે એ લોકો યુદ્ધ કરવાનું. કઈ મિસમેચ ન થવું જોઈએ. કોઈ હાથી ઉપર પોતે મહારથી આવેલો હોય તો આ લોકો પણ એવી રીતે હાથી ઉપર, કોઈ રથમાં હોય તો કોઈ રથ રહે, કોઈ એકદમ જમીન ઉપર રહીને યુદ્ધ લડતો હોય તો એની સામે પણ એ લોકો પોતે જમીન ઉપર આવીને યુદ્ધ લડે. એટલે કે આ બધી ધૈર્ય અથવા તો આપણે ડિસિપ્લિન કહી શકીએ કે એ લોકો સંપૂર્ણ રીતે પાળતા અને એવી રીતે જ એ લોકો યુદ્ધ કરતા. અનીતિનું યુદ્ધ બહુ ઓછું થતું. ઉદારતા, તમે કહેશો યુદ્ધમાં ઉદારતા કેવી રીતે? તો આપણે એ લોકોને છે ને કોડ ઓફ એથિક્સ હતા, આપણે કહી શકીએ
કે ભાઈ જ્યારે આવી રીતે યુદ્ધ લડતા હોય અને કોઈ સામે પક્ષ આવીને શરણાગતિ લે અને પોતાનું કે ભાઈ ચાલો મેં મારી હાર માની લીધી, તો આવી રીતે એ લોકો પણ વીરતા એમાં દેખાવતા કે ભાઈ ક્ષમા આપવામાં પણ છે ને બહુ મોટું ધૈર્યનું કામ છે, બહુ મોટી વીરતા જોવે. અને એવી રીતે એ લોકો એને વીરતા ક્ષમા આપતા, એની રીતે ઉદારતા દાખવતા, એમાં આપણે પોતાનું વીરતાનું પ્રદર્શન થતું. કારણ કે ક્ષમા આપવી એના માટે પણ બહુ હિંમત જોવે. અને નેતૃત્વ એટલે કે લીડરશિપ, એટલે કે આપણે જાણીએ છીએ આ બધું જે આપણે ક્ષત્રિય લોકો કેવી રીતે સરસ મજાનું બધું આયોજન કરતા, યુદ્ધમાં જાય તો અલગ અલગ કહીએ ને કે આપણે વ્યૂહ રચતા ને બધું, અને એવી રીતે પોતાના સૈનિકોનો પારો ચડાવતા, એ લોકોને પણ હિંમત આપતા, બળ આપતા, પ્રેરણા આપતા. એવી રીતે નેતૃત્વ એટલે કે આ બધા જે લીડરશિપ ક્વોલિટી ને બધા જે આપણે કહીએ, આ બધા ક્ષત્રિયોમાં હોય છે આપણે. તો એમાં ભગવાન શ્રી કૃષ્ણ 7 ગુણ વર્ણવે છે અને કે છે આ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે, એટલે કે સ્વભાવ અને ગુણ દ્વારા એ લોકો એમાં આ ગુણોનું આયોજન થયેલું હોય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ એવી જ રીતે આપણને વૈશ્ય અને શુદ્રોના પણ આપણને ગુણો વર્ણવશે. તો ખેતી, ગૌરક્ષા અને વેપાર વૈશ્યોના સ્વાભાવિક કર્મ છે, એટલે કે ગુણ અને સ્વભાવ પ્રમાણે આવા કર્મોમાં પ્રવૃત્ત થાય છે. કે આ 3 કર્મ કે છે આપણે એને પેલા લિટરલ સેન્સમાં બી જાણી લઈએ કે ખેતી એટલે કે ટાઈમમાં ત્યારે બધા લોકો ખેતીવાડીમાં ને બધામાં પ્રવૃત્ત રહેતા. અને ગૌરક્ષા એટલે કે ગૌના 2 મિનિંગ છે, એક આપણે ગાયોની પણ રક્ષા કરતા, અથવા તો એના પોતાનું જે પશુધન હોય ને એ લોકોના ટાઈમમાં પોતાની પાસે જે પશુ હોય ને એ પણ એ લોકો ધન તરીકે માનતા, એટલે પશુધન કહેવાતું. તો એ લોકો પશુધનની પણ કાળજી રાખતા, રક્ષા કરતા અને એની સાચવણી કરતા. અને પછી વેપાર એટલે કે શું, જેમ કે માની લો એની ખેતીમાં જે કાંઈ પણ બધું ઉગે એ બધાનું એ લોકોને પોતે પૂરેપૂરું ન એન્જોય કરી શકે, એટલે કે પછી આદાન પ્રદાન કરતા, બીજાને જેને આની જરૂર હોય એને આપતા, અને એની પાસેથી એની જે પોતાની જીવન જરૂરિયાત હોય એના પ્રત્યેનું આદાન પ્રદાન કરતા. હવે આ ચીજને આપણે આજના સંદર્ભમાં સમજી લઈએ આપણે કે ભાઈ આજની આપણી લાઈફમાં આપણે આ વૈશ્યના સ્વાભાવિક કર્મ કેવી રીતે આપણે છે. તો સૌ પ્રથમ આપણે જાણી ગયા છે 13મા અધ્યાયમાં કે ક્ષેત્રજ્ઞ વિભાગ યોગમાં ક્ષેત્ર કોને કહેવાય? કોણ કહેશે મને? શરીર. શરીર. આપણું આ જે શરીર જે છે, આપણું આ જે દેહ છે, એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ક્ષેત્ર કહેવાય. એટલે કે આ ક્ષેત્ર અથવા તો આપણું આ એક એગ્રીકલ્ચરલ ફિલ્ડ જેવું છે. એમાં આપણે પિક્ચરમાં બી આપણે ફોટો જોયેલો તો કે ભાઈ એક એગ્રીકલ્ચર ફિલ્ડને સૌથી વધારે કોણ જાણે? તો કે જેનો માલિક હોય અથવા જેનો ખેડૂત હોય જાણતો હોય. તો એવી જ રીતે આપણા શરીરને પણ આપણે પહેલા પોતે જાણીએ છીએ. એટલે કે આપણા શરીરની અંદર, આપણા ક્ષેત્રની અંદર, આપણા એગ્રીકલ્ચર ફિલ્ડની અંદર આપણે ખેતી કરવાની છે. શેની ખેતી કરવાની છે? તો કે જે 16મા અધ્યાયમાં આપણે જે દૈવાસુર વિભાગ યોગમાં જાણ્યા કે દૈવી ગુણો કેટલા છે આપણે? કોણ કહેશે? 26. પહેલા, બીજા અને ત્રીજા શ્લોકમાં, ધન્યવાદ અક્ષય પ્રભુજી, 26 દૈવી ગુણો વર્ણવ્યા છે. તો આપણે એમાં આ શરીર રૂપીમાં ખેતી શેની કરવાની? તો કે દૈવી ગુણોનું સંપન્ન કરવાનું. અને જેમ આપણે ખેતી કરતા પહેલા જમીનને ખેડીએ ને બધું હોય ને, એમાંથી જે નિંદામણ ને બધું આપણે પહેલા બહાર કાઢીએ, એવી રીતે આપણા અંદરમાં જે દુર્ગુણો છે અથવા તો અસુરી ગુણો જે છે એ બધાને બહાર કાઢવાના છે આપણે. અને પછી આપણે બીજ નહીં વાવવાનું, એટલે કે દૈવી ગુણોનું આપણે બીજ વાવવાનું છે, એટલે કે થઈ આપણી ખેતી. અને હવે ગૌરક્ષા એટલે કે ગૌનો બીજો મિનિંગ શું? તો કે આપણે ઇન્દ્રિયો. તો કે આપણે ઇન્દ્રિયોનું આપણે રક્ષણ કરવાનું છે. શેનાથી રક્ષણ કરવાનું છે? તો કે આ ભૌતિક દુનિયાના જે બધા મોહ માયા અને આકર્ષણ છે એનાથી આપણે રક્ષણ કરવાનું છે. અને કેવી રીતે રક્ષણ કરવાનું છે? તો આપણને 15મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણે શું કીધું પુરુષોત્તમ યોગમાં? કે વિરક્તિના શસ્ત્ર વડે આના કાપી નાખવાનું છે. એટલે કે આવી રીતે આપણે વૈરાગ્ય અથવા વિરક્ત કેળવવાનો છે. અને એવી રીતે આપણે ઇન્દ્રિયોને આપણે સંયમમાં રાખવાની છે. સંયમની અગ્નિ પ્રગટાવીને બધા જે આપણા મોહ માયા અને આકર્ષણ જે ઈચ્છાઓ જાગે છે બધી અગ્નિમાં હોમી દેવાની છે આપણે. અને એવી રીતે આપણે ઇન્દ્રિયોની આપણે રક્ષા કરવાની છે. અને પછી વેપાર શેનો કરવાનો છે આપણે? તો કે ભાઈ જેમ જેમ થાય બધું આવી રીતે જ્ઞાન મેળવવાનું છે આપણે. જ્ઞાન મેળવીને આપણે આપણી અંદર દેવો ગુણોને ઓર સરસ રીતે સંપન્ન કરવાના છે, એનો પાયો સ્ટ્રોંગ કરવાનો છે. અને હજી આસ્તે આસ્તે જે કાંઈ પણ એવા દુર્ગુણ હોય અથવા અસુરી ગુણો હોય એને આપણે કાઢવાનો છે આપણે. એટલે આ રીતે આપણે એનું આદાન પ્રદાન અથવા તો બાર્ટર સિસ્ટમ કરવાનું છે. આવી રીતે આપણે આજની તારીખમાં આપણે સમજ્યા કે વૈશ્યોના કયા ગુણો હોય છે. હવે એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ શુદ્રના બી ગુણ બતાવે છે. અને શ્રમ એટલે કે મહેનત, બહુ મજૂરી કરવાની, જે પ્રમાણે આપણે અહીંયા ફોટામાં જોઈ શકો છો એ પ્રમાણે. અને બીજાઓની સેવા કરવી એ શુદ્રોના ગુણો છે અથવા તો કર્મ છે. એટલે કે આ લોકો એવા પ્રકારના કાર્યમાં પ્રવૃત્ત થયેલા હોય છે કે બીજાની સેવા કરતા હોય છે. તો આજની તારીખમાં આપણે જોઈએ ને તો આપણે લોકો બધા પહેલા તો છે ને આપણે શુદ્ર છીએ. એટલે 2 રીતે આપણે શુદ્ર છીએ. એક તો શું?
આપણે દિવ્ય મિનિંગ કાઢીએ, આધ્યાત્મ મિનિંગ કાઢીએ ને તો પણ જે આપણે 8મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે આપણે આત્માનો જે બેઝિક નેચર શું છે, તો કે સેવા કરવાની. કોની સેવા કરવાની? તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની સેવા કરવાની. એટલે આપણે આત્માને આપણે આધ્યાત્મિક સેવામાં લગાડવાની છે. તો એ હિસાબે પણ આપણે પોતાની જાતને આપણે શુદ્ર તરીકે ગણી શકીએ. અને બીજી રીતે એ રીતે કે ભાઈ આપણે પણ અત્યારે જે શુદ્ર તરીકે કેવી રીતે છે, તો કે આપણે શું છે, આપણી ઇન્દ્રિયોની સેવા કરીએ છીએ. આપણે ઇન્દ્રિયોના ગુલામ બની ગયા છે. એની ઈચ્છાઓ પાછળ આપણે બધા કાર્યમાં પ્રવૃત્ત થયેલા છે. એટલે કે એ સેન્સમાં બી આપણે કહી શકીએ કે ભાઈ આપણે શુદ્ર કેટેગરીમાં છીએ. આપણે હવે આપણે શું છે, આ આખી જે ચીજ ભગવાન શ્રી કૃષ્ણ જે વર્ણ વ્યવસ્થા સમજાવે છે ને, એને આપણે છે ને રોજબરોજની લાઈફમાં આપણે આપણા શરીર સાથે બી આપણે સમજી શકીએ કે આપણા આ શરીરની અંદર પણ છે ને 4 વ્યવસ્થા છે. સૌ પ્રથમ તો શું? બ્રાહ્મણ, એટલે કે જ્ઞાન ને બધું મેળવવાનું. જે પ્રમાણે બધા ભગવાન શ્રી કૃષ્ણ 9 ગુણો વર્ણવ્યા. તો આપણું આ જે માથું જે છે ને, જેની અંદર બ્રેઇન છે, જેમાં બુદ્ધિ છે, એને આપણે કહી શકીએ કે આપણે બ્રાહ્મણની કેટેગરી છે. આપણે એટલે કે એના દ્વારા જ આપણે બધું જ્ઞાન ને બધું મેળવીએ છીએ. પછી હવે નીચે આવીએ એટલે કે આપણા હાથ જે છે, એટલે આપણા એનાથી શું આપણે બધા કર્મમાં પ્રવૃત્ત નહીં થઈએ છીએ. એટલે એનાથી આપણું વીરતા દેખાવીએ છીએ, આપણું ધૈર્ય ને બધું દેખાવીએ છીએ ને બધું. એટલે કે આપણા શોલ્ડર અથવા ખભા અથવા હાથ આપણા ક્ષત્રિય રૂપે છે. અને પછી ઓર નીચે આવીએ ને પછી આપણું પેટ. પેટ શું છે? આપણે ખાવાનું નાખીએ છીએ, એની અગેન્સ્ટમાં આપણને એનર્જી આપે છે, તાકાત આપે છે, જેથી કરીને આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. એટલે કે પેટનું કાર્ય શું છે? તો કે વૈશ્ય જેવું છે. એ બધું આવી રીતે આદાન પ્રદાન ને બધું કરે છે, વેપાર કરે છે. આપણે એને ખાવાનું આપીએ તો આપણને શક્તિ મળે, ખાવાનું ન આપીએ તો આપણે બેઠા રહીએ, સુતા રહીએ. એટલે કે એ બધાનું આદાન પ્રદાન કરે છે. અને પછી આવે છે નીચે આપણે, એટલે કે પગ. પગ આપણને શું છે? આપણને મહેનત કરવા માટે મદદ કરે છે. આપણને એક જગ્યાએથી બીજી જગ્યામાં લઈ જવામાં મદદ કરે છે. એટલે એ થઈ ગયા આપણા શુદ્ર તરીકે. એટલે કે આપણા શરીરને પણ છે ને આપણા 4 વ્યવસ્થા ઓલરેડી એમાં છે. હવે આપણે માનીને આપણા પરિવાર તરફ બી આપણે લઈએ કે આપણા પરિવારમાં બી છે ને આપણે પ્રમાણે 4 વ્યવસ્થા ચાલતી હોય છે. જેમ કે ઘરનો જે હેડ ઓફ ધ ફેમિલી હોય, એ સારી રીતે પોતાના ફેમિલીનું આયોજન કરતો હોય, બધી જગ્યાએથી જ્ઞાન ને બધું મેળવીને પોતે અલગ અલગ કાર્યોમાં ને પ્રવૃત્ત થતો હોય. એટલે કે માની લ્યો ક્ષત્રિય તરીકે પણ આપણે એને વર્ણવી શકીએ અને બ્રાહ્મણ તરીકે પણ આપણે વર્ણવી શકીએ, કારણ કે ડબલ રોલ પ્લે કરે છે. પછી ઘરમાં જે આપણે સ્ત્રી હોય, બધું જે કામકાજ ને બધું કરે, આપણને ખાવાનું આપે, આપણે એ પ્રમાણે ખાવાનું ગ્રહણ કરીએ તો એ આપણે કહી શકીએ કે એની સાથે આપણને એકબીજાનો પ્રેમનો પણ આપણે આદાન પ્રદાન કરીએ આપણે એની સાથે, તો એ આપણે વૈશ્યના કેટેગરીમાં આવે. અને પછી આપણે જેમ ઘરમાં થોડા ઘણા આપણે મજૂર લોકોને આપણે કહીએ છીએ ઘરનું કામકાજ ને બધું કરવા માટે, તો એ આપણે શ્રમિક એટલે કે શુદ્રની કેટેગરીમાં આવી ગયા. એટલે કે તમે જુઓ ને તો આખા આપણા લાઈફમાં જ્યાં જુઓ ને ત્યાં તમને આ વર્ણ વ્યવસ્થા છે ને એપ્લિકેબલ બધી જગ્યાએ થતી હોય છે. તમે ઇવન ઓફિસનો બી દાખલો લેશો ને ત્યાં પણ આ બધી જગ્યાએ એપ્લિકેબલ થશે. પણ આજની તારીખમાં ઘણા લોકોએ શું છે, આને બહુ રોંગ સેન્સમાં ઇન્ટરપ્રેટ કરે છે. પણ આજની તારીખમાં બી આ જ વર્ણ વ્યવસ્થા એટલી જ એપ્લિકેબલ છે અને બધી જગ્યા યથાર્થ રૂપે એપ્લાય બી થઈ શકે છે. ગમે તે દાખલો લ્યો, બધી જગ્યાએ વર્ણ વ્યવસ્થા, એના વગર સિસ્ટમ આપણું કામ ચાલે જ નહીં આપણું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જે વર્ણ વ્યવસ્થાનું જ્ઞાન આપણને આપ્યું હતું, જે આપણે કહીએ ને ચોથા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ ખાલી ટચ એન્ડ ગો કરીને આપણને આપ્યું હતું, પણ અહીંયા આપણને એકદમ ડિટેલમાં સમજાવે છે. 4 લોકોના ગુણ, સ્વભાવ અને કેવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે બધું આપણને સમજાવે છે. તો એ પ્રમાણે આપણે અહીંયા ડિટેલમાં બી 2-3 દાખલા લઈને આપણે અહીંયા સમજ્યા. હવે શું છે કે જે પ્રમાણે આ વર્ણ વ્યવસ્થા નક્કી કરેલી છે અથવા તો જે પ્રમાણે વર્ણ વ્યવસ્થા પ્રચલિત છે, એ પ્રમાણે પણ આપણે બધા ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. તો 46મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે અને જે સર્વવ્યાપી છે, એટલે કે આપણા બધાનું ઉદ્ભવ સ્થાન એ છે અને બધી જગ્યાએ છવાયેલા છે, તે ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરવા એવું નથી કે લિમિટેડ છે, કે બ્રાહ્મણ લોકો કરી શકે, ક્ષત્રિય લોકો માટે ટ્રાય કરે તો મળવી શકે, અને શુદ્ર માટે અને વૈશ્ય માટે અવેલેબલ જ નથી, એવું નથી. બધા લોકો માટે ભગવાનના દ્વાર ખુલ્યા છે અને બધા લોકો ભગવાનને પ્રાપ્ત કરી શકે છે, ઇરરિસ્પેક્ટિવ ઓફ કાસ્ટ, ક્રીડ, કોમ્યુનિટી, રિલિજન, બધું કાંઈ પણ એમાં આપણે બાધ્ય છે નહીં. આપણે એના માટે કેવી રીતે? તો કે ભાઈ ભગવાનની ઉપાસના કરીને પહેલાથી, અને સાથે સાથે શું? તો કે મનુષ્ય પોતાના નિયત કર્તવ્યો કર્મ, એટલે કે
પોતે જે ક્લાસમાં બિલોંગ કરતો હોય, બ્રાહ્મણ હોય, વૈશ્ય હોય, ક્ષત્રિય હોય, ગમે તે હોય, પોતાનું નિયત કર્તવ્ય કર્મ, પોતાનું સ્વધર્મ નિભાવતા નિભાવતા ભગવાનની ઉપાસના કરીને પૂર્ણત્વ એટલે કે પૂર્ણ તત્વને એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રાપ્ત કરી શકે છે. એટલે કે આ ચારેય લોકો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અથવા શૂદ્ર બધા માટે ભગવાન શ્રી કૃષ્ણ સુલભ છે, અવેલેબલ છે. કન્ડિશન એટલે એટલી જ છે કે ભગવાનની આપણે ઉપાસના કરવાની છે, ભગવાનની ભક્તિ કરવાની છે, અને સાથે સાથે આપણે પોતાનું નિયત કર્તવ્ય કર્મ બી કરતું રહેવાનું છે. એટલે કે બધા લોકો ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે આપણને. હવે આજની તારીખમાં આપણે જોઈએ, આજના પછીનો જે આપણને શ્લોક આવશે એટલે કે આ 47મો શ્લોકમાં આપણે કહી શકીએ કે બહુ જ રિલેવન્ટ છે આપણી લાઈફમાં આજની તારીખમાં. કારણ કે આજની પર્ટિક્યુલરલી યંગસ્ટર લોકો માટે, કારણ કે આજની તારીખમાં આપણે શું જોઈએ છીએ કે ભાઈ ઘણા લોકોને શું છે, કોપીકેટ કરવાની બહુ હેબિટ હોય છે. ઓલાએ જો આ લાઈન લીધી ને, કેટલું સફળ થયું, કેટલા પૈસા બનાવ્યા, કેટલું સક્સેસફુલ છે. આ લાઈનમાં કઈ વધારે દમ નથી રહ્યો, હવે આને કઈ કરવાથી મતલબ છે નહીં આપણે. એટલે કે શું, એકબીજાને કોપી કરવાનું બહુ જ અત્યારે આચરણ ચાલી રહ્યું છે. તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને 47 શ્લોકમાં બહુ સરસ સમજાવે છે આપણને, અન્ય કોઈના સ્વધર્મ રૂપ કર્મને સ્વીકારીને તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મરૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે. એટલે કે કોઈ માની લો શુદ્ર હોય અથવા તો એનો ગુણ અથવા સ્વભાવ, એની લાયકાત, એની એબિલિટી, એની કેપેબિલિટી એ પ્રમાણેની હોય, એ વિચારે કે ભાઈ ઓલે આટલી મોટી ડિગ્રી મેળવી લીધી અને આ પ્રમાણે આ પ્રોફેશનમાં ઇન્વોલ્વ થયો, જોતો એને કેટલા બધા સક્સેસફુલ ને સફળતા છે. અરે ભાઈ, એને જે કર્યું એના પ્રમાણે કર્યું, તારી લાયકાત શું છે એ તો તું જો. એટલે કે પોતાનો સ્વધર્મ છોડીને બીજી કોપીકેટ કરવા કરતા એ ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ક્લિયર કટ આપણને સમજાવે છે કે પોતાના સ્વધર્મરૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે, ઇન્સ્ટેડ ઓફ કે કઈ શું બીજાને કોપી કરવા, એટલે કે બીજાના કર્મને સ્વીકારીને એને સારી રીતે કરવા કરતા. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ પહેલી ચીજ સમજાવે છે. પછી આગળ કે છે, ભલે પછી તે ક્ષતિયુક્ત રીતે કરવામાં આવતું હોય, એટલે કે શું, પોતે જે પોતાનું સ્વધર્મ કર્મ કરે છે, બધા કોઈ શીખીને નથી આવ્યા. સ્ટાર્ટિંગમાં કંઈક ને કંઈક ભૂલ થતી જ હોય, કંઈક ને કંઈક નુકસાન થતું જ હોય, પણ એમાંથી જ તો આપણે લર્નિંગ કરવાનું છે, એમાંથી શીખવાનું છે. કે છે ને કે ફેલ્યુર્સ આર ધ સ્ટેપિંગ સ્ટોન ટુ સક્સેસ. આપણી નિષ્ફળતામાંથી, આપણા જ્ઞાનના અભાવમાંથી જ આપણે શીખીને આપણે ઓર આગળ વધવાનું છે. એટલે કે શરૂઆતમાં ભલે ક્ષતિયુક્ત કરવામાં આવે, પણ એને આપણે અડેલું રહેવાનું છે, એમાં આપણે આગળ વધવાનું છે આપણે. પછી હજી ત્રીજું સ્ટેપ શું કે છે આપણને, પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. એટલે કે પોતાનો જે સ્વધર્મ કરેલો હોય, નિશ્ચય કરેલો, એના ઉપર જે આગળ ચાલતો હોય, ભલે એમાં થોડું ઘણું કંઈક પાપ કંઈક કોઈ કર્મ લાગતું બી હોય ને તો પણ એનાથી આપણે પ્રભાવિત થતા નથી. હવે આ ચીજ સમજવા માટે છે ને એક આપણે એક એક્ઝામ્પલ લઈએ. સૌથી પહેલા તો અહીંયા જે કોપી કરવાનું કે છે ને એના સંદર્ભમાં આપણે અહીંયા પિક્ચર આપેલો છે, એ એક્ઝામ્પલ લઈ લઈએ. જેમ કે માની લો કોઈને કે ભાઈ ચાલો ઝાડ ઉપર ચડવાનું છે, તો આ કાગડો તો શું ફટાક દઈને ઉડીને કાગડો ઝાડ ઉપર એકદમ ટોચમાં પહોંચી જાય. વાંદરો પણ શું ફટફટ ફટફટ પોતે આરામથી પહોંચી જાય. પણ બિચારો પેંગ્વિન શું કરે, એ તો બિચારું પાપા પગલી ભરતું હોય, એ ક્યારેય ઝાડ ઉપર પહોંચી શકવાનું. એ જો કાગડાને જોઈને ઝાડ ઉપર પહોંચવાનું વિચારે તો બિચારું પોતાની જ ઇન્જર્ડ કરે. અને હાથી તો શું આખા ઝાડને ઉખેડીને બીજી જગ્યાએ પહોંચાડી દે, પણ એ ઝાડ ઉપર ચડી ન શકે. એટલે કે શું, બધા લોકો જે છે ને અલગ અલગ કાર્ય માટે નિર્ધારિત થયેલા છે, અને એ પ્રમાણેનું સ્વધર્મ છે. જેમ કે હાથીનું કામ તો કે ભાઈ મોટા મોટા લાકડા ને આ બધું માંથી એક જગ્યાએ બીજી જગ્યાએ, એનું કામ નથી કે ઝાડવા ડાળી ઉપર જઈને કુદાકુદ કરવાનું, એ કામ વાંદરાનું છે આપણે. ઓકે, તો એ પ્રમાણે એટલે કે એકબીજાને કોપી નથી કરવાની. એ આપણે પહેલી ચીજ અહીંયાથી સમજ્યા આપણે. હવે જે અહીંયા ત્રીજો એક્ઝામ્પલ જે છે, ત્રીજી બાબત જે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે એ લઈએ આપણે, કે ભાઈ પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. તો આના સંદર્ભમાં એક એક્ઝામ્પલ લઈએ કે માની લો આપણે એક મિલિટરી હોય, એમાં એક સૈનિક આપણે દાખલ થયેલો છે. હવે એને કંઈક તક મળે છે કે ભાઈ બોર્ડર ઉપર અથવા સીમા ઉપર જઈને યુદ્ધ લડવાનું છે. હવે એ જે સૈનિકની ટુકડી તરીકેમાં સામેલ થઈને યુદ્ધ લડવા જાય છે. હવે યુદ્ધ લડવા થાય છે ત્યારે પોતાની શક્તિ દ્વારા એ માની લો 200-500 સામેવાળાના સૈનિકનો સંહાર કરે છે. તો એમાં શું એને પાપ લાગવાનું? ડેફિનેટલી નોટ, નથી લાગવાનું. એ પોતાનું સ્વધર્મ નિભાવે છે. પણ હવે એ જ સૈનિક માની લો પાછો સિવિલિયન તરીકે પાછો આવે ને પોતાના ઘરમાં રહેતો હોય અને એના પાડોશીને કોઈક ઈજા પહોંચાડે અથવા એનું કોઈક નુકસાન કરે,
તો ડેફિનેટલી એમાં એને પાપ લાગવાનું છે. અથવા તો એને કોઈ કારણસર માની લો હત્યા કરે તો એમાં તો એને પાપ લાગવાનું જ છે, કારણ કે એનો સ્વધર્મ નથી. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પોતાનો સ્વધર્મ નિભાવતા નિભાવતા જો કોઈ પણ એવું કઈ કાર્ય થાય તો પણ એ પાપથી પ્રભાવિત થતું નથી. જે પ્રમાણે એ સૈનિકને સામેવાળાના 200-500 સૈનિકને મારે છે પણ એને પાપ લાગતું નથી. તો આ 3 ચીજ આ ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં બતાવે છે. બહુ સરસ મજાની ચીજ છે ને આપણા ફ્યુચર જનરેશન માટે આપણે એને સરસ રીતે આપણે ગાઈડ કરી શકીએ આપણે. હવે ભગવાન શ્રી કૃષ્ણ અત્યાર સુધી આપણને કીધું ને કે આ ફ્લાઇટ જર્ની જેવી છે. આપણને સરસ મજાનું કર્મયોગ સમજાવતા સમજાવતા ભગવાન શ્રી કૃષ્ણ રનવે ઉપર દોડાવે છે. ઓલરેડી ટેક ઓફ કરી લે છે અને હવે ટેક ઓફ ની અવસ્થામાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને હવે જ્ઞાન યોગનું આપણને જ્ઞાન આપશે આપણને, કે જે આત્મસંયમી તથા અનાસક્ત છે. એટલે કે આત્મસંયમી એટલે કે આત્મજ્ઞાન આત્મપરાયણની રીતે આત્મસંયમી છે. અને અનાસક્ત શેમાં છે? તો કે ભાઈ ફળની પ્રાપ્તિ માટે અથવા તો ભૌતિક દુનિયાના સુખ સગવડ ને બધામાં અનાસક્ત છે. અને જે સર્વ ભૌતિક ભોગોની પરવા કરતો નથી, એટલે કે સુખ દુઃખ એને સારું ગરમી બધામાં એની ભોગોની પરવા કરતો નથી, એટલે કે પોતે સ્ટેબલ રહે છે. તે સંન્યાસના અભ્યાસ દ્વારા કર્મફળમાંથી મુક્તિની સર્વોચ્ચ સિદ્ધિ અવસ્થા પ્રાપ્ત કરે છે. એટલે કે જે આવી રીતે 3 જે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કેરેક્ટરિસ્ટિક બતાવ્યા એ રીતે જો પોતે શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ આગળ આવી રીતે એના સંન્યાસનો અભ્યાસ કરે છે. તો આ સંસારમાં રહીને પણ આપણે શું આવી રીતે આ બધી 2-3 ચીજ જો કેળવી લગીએ તો એ પણ આપણો શું છે? સંન્યાસનો અભ્યાસ છે. આપણે આસ્તે આસ્તે આપણે આ સંસારમાં રહીને પણ આપણે સંસારી સાધુ સુધીના લેવલ સુધી આપણે પહોંચી શકીએ છીએ, અથવા તો એ અભ્યાસમાં પણ આપણે નિપુણતા કેળવી શકીએ છીએ. અને આવી રીતે જો આપણે કેળવીએ તો અભ્યાસ દ્વારા કર્મફળમાંથી મુક્તિની સર્વોચ્ચ સિદ્ધિ અવસ્થા પ્રાપ્ત કરે છે. સર્વોચ્ચ સિદ્ધિ એટલે કે શું? ભગવાનની પ્રાપ્તિ કરે છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીં આપણને જ્ઞાન વિશે સમજાવે છે. હવે આવી રીતે જે સ્થિતિમાં અવસ્થિત થયેલો હોય માણસ, એની સ્થિતિ કેવી હોય છે, શું જોવે છે, એ બધું પણ ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં 54મા શ્લોકમાં વર્ણવે છે. એટલા માટે કહે છે કે આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો છે આપણે, તે તરત જ પરબ્રહ્મની અનુભૂતિ કરે છે. એટલે કે આ જીવનમાં રહીને પણ એને આત્મ સાક્ષાત્કારની અનુભૂતિ થાય છે અને પૂર્ણપણે આનંદમય બને છે. હવે જયારે આત્મ સાક્ષાત્કારની અનુભૂતિ થઈ જાય તો એનાથી મોટો જે આપણને દિવ્ય આનંદ શું હોઈ શકે? સર્વોચ્ચ આનંદ છે, એકદમ ટોપ મોસ્ટ આનંદ છે. એનાથી બીજો કોઈ આનંદ છે જ નહીં આપણને, કારણ કે સત્ય ચિત્ત આનંદની સાથે આપણે આપણી મુલાકાત થઈ ગઈ, એને આપણે મેળવી લીધા. એનાથી મોટો આપણને આનંદ શું હોય? પછી શું? તે કદાપી શોક કરતો નથી. શેનો શોક કરે? કે કશાયની કામના પણ કરતો નથી. શેની કામના કરે? જે સર્વોચ્ચ છે એને મળી ગયું, શોક બી કરવાની જરૂર નથી, તો હંમેશા આનંદમય જ રહીએ છીએ આપણે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાન આપે છે અને હજી આગળ કહે છે કે તે જીવ માત્ર પર સંભાવ રાખે છે. એટલે કે બધા જીવો પ્રત્યે સમત્વ ભાવ અથવા તો સમાન દ્રષ્ટિથી જોવે છે. મનુષ્યમાં પણ સમાન દ્રષ્ટિથી જોવે, કાળો ગોરો, ઊંચો નીચો, નાટો પૈસાદાર ગરીબ જ્ઞાની બેવકૂફ બધા પ્રત્યે સંભાવ રાખે. અને બીજા બધા જે પ્રાણીઓ છે, જળચર પ્રાણીઓ, પશુઓ, પક્ષીઓ, બધામાં એક જ આત્માનો વાસ જોવે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના અંશ તરીકે બધાને જોવે અને એવી રીતે બધા પ્રત્યે સંભાવ રાખે. તો આવી રીતે જયારે જે અવસ્થામાં હોય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે અવસ્થામાં તે મારી શુદ્ધ ભક્તિ પામે છે. એટલે કે હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભક્તિમાં એવી જ્ઞાન આપે છે આવી રીતે. અને હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આવતા શ્લોકમાં આપણને પોતાના વૈકુંઠ ધામમાં પહોંચાડી દેશે. તો પછી 55મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે. એટલે કે ભગવાનને જો આપણે પ્રાપ્ત કરવા હોય, ભગવાનના ધામમાં પહોંચવું હોય, તો ભગવાન આપણા સાકાર અથવા તો આપણો ભગવાનનો દેહધારી અથવા તો દ્વિભુજા જે રૂપ છે, સરસ મજાનું મુરલી મનોહર શ્યામ સુંદર સ્વરૂપ જે છે, એ રૂપમાં આપણે ભગવાનની ભક્તિ કરવી જોઈએ, નહીં કે નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મૂળ રૂપે જાણી શકાય છે. નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં આપણે ભગવાનને સંપૂર્ણ રીતે જાણી બી શકતા નથી. ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું સંપૂર્ણ જ્ઞાન બી આપણને પ્રાપ્ત થઈ શકતું નથી. પછી કે છે અને આવી ભક્તિ વડે, એટલે કે ઓલરેડી શુદ્ધ ભક્તિ આપણને કહી દીધું કે આવી અવસ્થામાં હોઈએ ત્યારે આપણને શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થાય છે. અને આવી રીતે આપણે જો ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોય તો વડે જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. એટલે જેમ કીધું ને, ભગવાન શ્રી કૃષ્ણ સરસ મજાની આપણને ફ્લાઇટ જર્ની કરાવી છે અને આપણને હવે અત્યારે પોતાને
પોતાના વૈકુંઠ ધામમાં આપણને લાવીને બેસાડી દીધા છે. એટલે કે આવી રીતે આપણે ભગવાનના ધામ સુધી પહોંચી શકીએ છીએ જો આવી રીતે આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ અને આવી રીતે બધા નિષ્કામ કર્મયોગ કરીએ આપણો, અને સાથે સાથે ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણથી આપણે પોતે વિરક્તિ કેળવીએ, આપણી સંયમ ઇન્દ્રિયો પર આપણે સંયમ મેળવીએ. આ રીતે ઓટોમેટિકલી આપણને ભગવાનની શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થાય છે અને અંતે આપણે આ સંસારમાં રહીને પણ આપણે આત્મ સાક્ષાત્કારની અનુભૂતિ કેળવી શકીએ છીએ, મેળવી શકીએ છીએ, અને એ રીતે આપણે અંતમાં જ્યારે દેહ છોડીએ ત્યારે ભગવાનના ધામમાં પહોંચી શકીએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં બધું સંપૂર્ણ આપણને એક સરસ મજાની ફ્લાઇટ જર્ની કરાવીને બધું આપણને મેળવવા છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 58મા શ્લોકમાં, જો તું મારામાં ભાવના ભાવિત થઈશ તો તું મારી કૃપાથી બદ્ધ જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. એટલે કે આવી રીતે જો ભગવાનમાં આપણે સંપૂર્ણ એકદમ નાઈ લઈએ, આપણે પોતાની જાતને નીચવી દઈએ આપણે ભક્તિમાં, આવી રીતે બધા વિઘ્નો જે આવે, જેટલા પ્રોબ્લેમ ડિફિકલ્ટી આવે, પછી તો એ જ આપણું રક્ષણ કરતા છે. આપણને બધું જે જોતો એ જ આપણને આપે છે, અને આપણે બધા જે સહી છે આપણી પાસે એનું પણ રક્ષણ કરનારી છે, જે આપણને 9મા અધ્યાયમાં 22મા શ્લોકમાં બધું ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવેલું છે એ પ્રમાણે. પરંતુ જો આવી રીતે ન કરે તો, જો મિથ્યા અહંકાર વશ, એટલે કે ખોટો ઈગો પ્રોબ્લેમ, જ્યાં હું કરતા છું બસ મારા લીધે થયો, આવો જો અહંકાર આવી જાય તો આવી ચેતના ભાવનામાં મારી કાર્ય કરીશ નહીં અને મારી વાત સાંભળીશ નહીં તો તું નષ્ટ થઈ જઈશ. એટલે કે કેવી રીતે નષ્ટ થશે એ પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં સમજાવે છે, પણ અહીંયા આપણને સ્પષ્ટ રીતે વોર્નિંગ આપે છે. એટલે કે આ બધું જ્ઞાન આપીને ટ્વિસ્ટ રૂપે આપણને કહે છે કે જો આવી રીતે તું મારા જ્ઞાનમાં નહીં પ્રભાવિત થા, અથવા તો મારા દ્વારા તું જે પ્રમાણે સાંભળવાનું જે પ્રમાણે કાર્યમાં પ્રવૃત્ત નહીં થા તો તું નષ્ટ થઈ જઈશ. કેવી રીતે નષ્ટ થઈ જાય તો શું કહે છે આપણને ભગવાન શ્રી કૃષ્ણ 61મા શ્લોકમાં, હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે. એટલે કે ફરીથી આપણને યાદ દેવડાવે છે કે ભલે તું મારા ભાવના ભાવિત નથી, તું જે કાંઈ પણ કર્મમાં પ્રવૃત્ત છે, જે બધું હું જોઈ રહ્યો છું, બધું હું નિહાળી રહ્યો છું, બધાનો સાક્ષી છું, તારા હૃદયમાં જ બેઠેલો છું. અને આવી રીતે ભૌતિક શક્તિના બનેલા યંત્ર પર આરૂઢ થયેલા, ભૌતિક શક્તિનું ભગવાનનું કયું યંત્ર છે એવું કોણ કહેશે મને? જે અવ્યક્ત રૂપમાં છે, આપણે હિન્ટ આપું છું હજી. મન બુદ્ધિ અહંકાર. મન બુદ્ધિ અહંકાર ના, ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા બનાવેલું યંત્ર છે. આપણે 14મો અધ્યાયના ઉપર આખો આધાર હતો, ત્રિગુણી માયા વાળો. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનું યંત્ર શું છે તો કે આ ત્રિગુણી જે માયા જે છે ને, અવ્યક્ત રૂપમાં છે ને, એ એક મશીન છે ભગવાનના હાથમાં. અને એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભૌતિક શક્તિ બનેલા યંત્ર પર આરૂઢ થયેલા, એટલે કે એના ઉપર આપણે ફિક્સ થઈ જઈએ છીએ, આપણે ઉપરથી આવીએ છીએ ને પછી આ ત્રિગુણી માયામાં ફસાઈ જઈએ છીએ. સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. એટલે કે આવી રીતે આપણે કેવી રીતે નષ્ટ થઈ જઈએ છીએ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. આ સમજવા માટે છે ને આપણે એક એક્ઝામ્પલ લઈએ. જેમ આપણા ઘરમાં માની લો મિક્સી અથવા ગ્રાઇન્ડર હોય ને, એમાં આપણી જે અંદરની જે બ્લેડ હોય ને, એમાં તમે જોજો 3 પાંખિયા હોય ઘણી વાર આપણે. તો એ જે 3 પાંખિયા જે છે ને, આજે આ ત્રિગુણી માયા જે છે ને એ છે આપણે. અને એકવાર આપણે ઉપરથી અહીંયાથી નીચે આવીએ છીએ, જેમ આપણે ગ્રાઇન્ડરમાં આપણે સ્વિચ દબાવીએ, કેવી રીતે આખી બ્લેડ ગુમે રાખીએ અને આપણે એમાં પીસાતા જઈએ, બસ જેમાં નાખ્યું એ બધું કેવું પીસાતું હોય, તો આપણે પણ એવી જ રીતે આ ત્રિગુણી માયામાં ફસાઈને એમાં પીસાતા જઈએ છીએ. અને પછી સ્વિચ ચાલુ કરી દઈએ છીએ આપણે ઉપરવાળો, જેટલા જીવન જીવવાનું છે આપણે એમાં ને એમાં જ આપણે ચક્કર મારતા રહીએ છીએ. આપણે એક તો એમાં અહીંયા આવ્યા એટલે એ રીતે આપણે પીસાણા, અને ફરીથી પાછું ઓલું જાયન્ટ વ્હીલ યાદ કરો, એટલે કે જે પ્રમાણે આપણા ગુણોના હેઠળ જીવવા, એ જે પ્રમાણે 14મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સતો ગુણોમાં જીવાય તો ઉચ્ચતર લોકમાં જાય, રજોગુણમાં જીવાય તો પૃથ્વીલોકમાં પાછા આવવાના છે, અને તમોગુણમાં જીવાય તો નીચેના ગ્રહમાં જાય છે. એટલે કે આવી રીતે આપણે ફરીથી પાછા આખી રોલર કોસ્ટર રાઈડ આપણે એટલે કે ભ્રમણ કર્યા કરે છે. એટલે કે 2 રીતે આપણે ભ્રમણ કરીએ છીએ, તો ઉપર જઈએ છીએ નીચે આવીએ છીએ, ઉપર જઈએ છીએ નીચે આવીએ છીએ, અને નીચે આવીને બી પાછા આપણે ગોળ ગોળ એમાં પીસાતા જઈએ છીએ. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ શ્લોકમાં સમજાવે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ 63મા શ્લોકમાં કહે છે આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી છે. એટલે આખી જે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે, ગુહ્યતમ જ્ઞાન જે છે, સિક્રેટ નોલેજ છે, એ ભગવાન શ્રી કૃષ્ણના શબ્દો દ્વારા, વાચા દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને આપે છે અને સમજાવે છે. આ વિશે પૂરું મનન કર અને પછી તારા જેવી ઈચ્છા હોય તેમ કર.
એટલે કે આ પણ એક બહુ સરસ મજાના ગુરુની લાક્ષણિકતા છે. જે જ્ઞાન આપવું એ સરસ રીતે આપી દેવાનું, સમજાવી દેવાનું, પ્રશ્નોનો બધાનો સંતોષકારક જવાબ આપી દેવાનો અને પછી અંતમાં કહેવાનું, ભાઈ હવે જેવી તારી મરજી, તારે જેમ કરવું એ પ્રમાણે કર. એટલે કે આમ કહીને હવે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા પોતાના હસ્તાક્ષર મૂકે છે. એટલે કે વાઇન્ડ અપ કરવા તરફ હવે ભગવાન શ્રી કૃષ્ણ આગળ જઈ રહ્યા છે. અને ભગવાન શ્રી કૃષ્ણ જાતા જતા આપણને હવે જેમ હોય ને, આપણે દીકરીને વડાવતા હોઈએ ત્યારે માં છેલ્લીને કાનમાં એડવાઇસ આપે ને, થોડી ઘણી સલાહ આપે ને, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ હવે અહીંયા આપણને જાતા જતા આપણને ઓર થોડો ઘણો આપણને જ્ઞાન આપે છે અને સમજાવે છે કે સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કર અને મારી શરણમાં આવી જા. એટલે કે ધર્મોનો ત્યાગ એટલે કે શું? ફરીથી આપણે શેનો મિનિંગ લેવાનો છે? એમને કે પર્ટિક્યુલરલી રિલિજન, હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચન એવું નહીં, પણ જે કાંઈ પણ આપણો ધર્મ હોય, આપણે જે કાંઈ પણ સ્વધર્મ હોય, નિયત કર્મ હોય, એ બધાનો ત્યાગ કરે. ત્યાગ કરે એટલે કે શું? છોડી છાડવાનું નથી, પણ શું? કર્મફળનો ત્યાગ કર. અને જે કાંઈ પણ કર્મમાં ને એમાં પ્રવૃત્ત થયેલા છે અને એની સાથે સાથે મારી શરણમાં આવી જાય. એટલે કે ભગવાનની શરણમાં જવાનું છે. ભગવાનની શરણાગતિ આપણે સ્વીકારવા માટે આપણે યાચિકા કરવાની છે અને ભગવાનને સર્વસ્વ માનીને આપણે એમની શરણમાં જવાનું છે. તો ભગવાન શ્રી કૃષ્ણ શું કરશે? હું તારો સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ. એટલે કે જે આપણે કંઈક ને કંઈક પાપ તો કર્યા જ છે આપણે, એટલા જ માટે મનુષ્ય જીવન મળ્યો છે, પણ સાથે સાથે પુણ્ય બી કર્યા છે. તો જ એમાં જ આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ છીએ, ભગવાનની શરણાગતિ લઈ શકીએ છીએ અને આપણા બધા પાપોમાંથી આપણે મુક્ત થઈ શકીએ છીએ. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સર્વ પાપોમાંથી હું તારો ઉદ્ધાર કરીશ, ડરીશ નહીં. ડરવાનું શેનું? આપણા માલિકી છે, આપણા પિતા છે. પિતા પાસે આપણે શરણાગતિ લેવામાં શેનો ડર આપણને? જે કાંઈ પણ આપણે ભૂલ કરી હોય, પપ્પા મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ, મને શરણાગતિ આપો, આવી રીતે જઈને આપણે ભગવાન શ્રી કૃષ્ણ પાસે યાચિકા મૂકવાની છે. તો એ તો આપણા પિતા તરીકે છે જ, આપણને માફ કરવા રેડી જ બેઠા છે આપણને. એવી રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ડરીશ નહીં અને બધાનો તારા પાપોમાંથી ઉદ્ધાર કરીશ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે 68મા શ્લોકમાં કહે છે, જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે, એટલે કે આ બધું ભગવદ્ ગીતાનું જ્ઞાન પ્રચાર અથવા પ્રસાર કરવામાં પ્રવૃત્ત થયેલા છે, તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે. એટલે કે ઓટોમેટિકલી શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થઈ જાય છે. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. અને અંતે તે મારી પાસે પાછો આવે છે, એટલે કે ભગવાનના ધામમાં આપણે પહોંચી શકશું. એમાં લેશ માત્ર શંકાને સ્થાન નથી. એટલે કે વિધાઉટ એની ડાઉટ, વિધાઉટ એની કન્ફ્યુઝન, એક જાતનું કહે ને, ભગવાન શ્રી કૃષ્ણ રાઇટિંગમાં એક પ્રોમિઝરી નોટ લખીને આપે આપણને છે કે આવી રીતે જે લોકો આ જ્ઞાનમાં પ્રચાર અને પ્રસારમાં પ્રવૃત્ત થયેલા હશે એને શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થશે અને ભગવાનના ધામમાં પહોંચી શકશે. અને હજી આગળ આપણને કહે છે 69મા શ્લોકમાં કહે છે, આ જગતમાં તેના કરતા, એટલે કોના કરતા? એટલે કે જે લોકો આ જ્ઞાનના પ્રસાર અને પ્રચારમાં પ્રવૃત્ત થયેલા છે એના કરતા અન્ય કોઈ સેવક, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને સેવક તરીકે વર્ણવે છે, મને વધારે પ્રિય નથી અને કદી વધારે પ્રિય થશે પણ નહીં. આનાથી વધારે આપણને શું જોઈએ? તો આ રીતે આપણે જેમ કે અત્યારે 31મો બેચ કમ્પ્લીટ કરશું, ડેફિનેટલી 32મો બેચ 9 જાન્યુઆરીથી શરૂ થવાનો છે. તો આ બધાને વિનંતી છે કે આ જ્ઞાન જેટલું પ્રચાર અને પ્રસાર થાય એમાં પ્રવૃત્ત થાવ. જેટલો બધાને આપણે કહી શકીએ અથવા સજેસ્ટ કરી શકીએ કે ભાઈ આ જ્ઞાન ક્લાસમાં જોડાવ, અલગ અલગ લેવલ છે, અલગ અલગ છે. અને પ્લસ આ ડિસેમ્બર મહિનો જેમાં આપણે કહીએ ને કે જે પ્રમાણે નમન દાસ પ્રભુજીએ પણ આપણને કીધું કે આપણે આ ગીતા જયંતિ તરીકે થાય, તો જેટલી આપણે ભગવદ્ ગીતાને પણ બધાને ડિસ્ટ્રીબ્યુટ કરી શકીએ, એમાં પણ આપણે એક માધ્યમ બન્યા ને આ જ્ઞાન પ્રસાર કરવામાં. તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સેવકની પદવી આપે છે અને સેવક તરીકે આપણને કહે છે વધારે પ્રિય નથી અને થાશે પણ નહીં. તો આવા રીતે ભગવાનના સરસ મજાના આપણે પ્રિય બની શકીએ તો આપણને કેટલું સરસ મજાનું પુણ્ય મળે છે, કેટલું સરસ આપણનું આધ્યાત્મિક જર્નીમાં આપણને પ્રગતિ થઈ શકે. તો આવી રીતે બધાને વિનંતી છે કે જેટલું થાય એટલો આટલો પ્રચાર અને પ્રસાર કરવામાં પ્રવૃત્ત થઈ શકો. તો જે પ્રમાણે પોતપોતાની લાયકાત અને કાબેલિયત હોય એ પ્રમાણે થઈ શકે છે. કોઈ આમાં જેમ કે અત્યારે સવારના પોરમાં શ્લોકા પઠનની અને શ્લોકાનુવાદની સેવા આપી શકે, એ પણ એમાં સેવામાં જોડાયેલા જ થયા ને. પ્રસાર અને પ્રચાર એક્ટિવિટીમાં થયા. કોઈ લોકો ગ્રુપના એડમિન તરીકે સેવા આપતા હોય, કોઈક આ બધી જેમ કે સ્લાઇડ બધું બનાવવું, પિક્ચર બધા ગોઠવવા, એ પ્રમાણે કોઈ ટેકનોલોજીમાં કોઈ એક્સપર્ટ હોય તો એ પ્રમાણેની સેવા આપી શકે છે. અનેક નાના રકમની બધી સેવાઓ જરૂર પડે છે. આ રીતે એમાં પોતે પ્રવૃત્ત થઈ શકે છે અને આનો લાભ લઈ શકે છે અને ભગવાનના સેવક બની શકે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ 70મા શ્લોકમાં કહે છે, અને હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા સંવાદનું અધ્યયન કરે છે તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. એટલે કે જે લોકો આ બધા ભગવદ્ ગીતાનું અધ્યયન કરતા હોય, પઠન કરતા હોય,
એ પણ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે એ પોતાની બુદ્ધિ દ્વારા ભગવાનની પૂજામાં અથવા ભક્તિમાં પ્રવૃત્ત થયેલો છે એ રીતે. હવે આ બધાના માટે બી છે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એક સર્ટિફિકેટ આપે છે આપણને. આપણે ડેફિનેટલી આ બધા 18 અધ્યાયની ક્વિઝ સોલ્વ કરતા હશું ને ક્વિઝ સોલ્વ કરીને સર્ટિફિકેટ તો મેળવતા જ હશું, અને ઘણા લોકો જે રિપીટ હશે એનો મેળવી બી લીધેલું હશે. તો એવી જ રીતે એ તો સર્ટિફિકેટ આપણને મળવાનું છે, પણ એના ઉપરાંત આપણને ભગવાન શ્રી કૃષ્ણ પોતે પોતાના હાથે આપણને સર્ટિફિકેટ આપે છે. શું કહે છે 71મા શ્લોકમાં, અને જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તથા દ્વેષ રહિત થઈને સાંભળે છે, આ બધા અત્યારે સાંભળી રહ્યા છો, બધા એનો લાભ લઈ રહ્યા છો, તે સર્વ પાપમાંથી મુક્ત થઈ જાય છે. વાહ, કોંગ્રેચ્યુલેશન, અભિનંદન આપ સર્વે બધાને. આ બધા પાપમાંથી મુક્ત થાય છે અને પુણ્ય આત્માઓના શુભ લોકોને પ્રાપ્ત નિવાસ કરે છે. કેટલું સરસ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ફળ આપે છે. જો આ સાંભળવાનું બી આપણને આ રીતે બધાને ખૂબ ખૂબ અભિનંદન. ભગવાન શ્રી કૃષ્ણે આપણને અહીંયા સર્ટિફિકેટ આપી દીધું આપણને આ રીતે કે છે. પછી અર્જુન પોતાના હસ્તાક્ષર મૂકે છે અહીંયા 73મા શ્લોકમાં. તો અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હે અચ્યુત, હવે મારો મોહ દૂર થઈ ગયો છે. એટલે કે જે પેલા અધ્યાયમાં અર્જુનની જે સ્થિતિ હતી અને જે મોહિત થયેલો હતો, કરુણા હતી, પાપની વૃત્તિ એને થતી હતી કે હું પાપ કરવા જઈ રહ્યો છું, બહુ મોટી કૌટુંબિક પરંપરાનું વર્ણન કરે છે અને કોઈ આનંદ નથી એવો બધું વર્ણન કરે છે. એટલે કે બધાથી જે મોહિત થઈ ગયો હતો, એટલે કે પોતે કહે છે હવે મારો મોહ દૂર થઈ ગયો છે. આપની કૃપાથી, ભગવાનની કૃપા થાય છે તો જ આ બધું થાય છે. મને મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે. સ્મરણ શક્તિ એટલે કઈ પાછી મળી ગઈ? તો કે બી પોતે પોતાનું ક્ષત્રિય ધર્મ બી ત્યારે ભૂલી ગયો હતો. એટલા માટે એને ભગવાન શ્રી કૃષ્ણ નપુંસકતા સુધી વર્ણવે છે અને હૃદય દુર્બળ છે એવી સ્થિતિ પ્રમાણે પણ વર્ણવે છે જ્યારે પોતે જ્ઞાન આપવાનું શરૂ કરે છે ત્યારે. એટલા માટે હવે અર્જુન કહે છે કે મને મારી સ્મરણ શક્તિ પાછી આવી ગઈ છે, પોતાનું સ્વધર્મ એને યાદ આવી ગયો છે. એટલા માટે કહે છે હવે હું સંશય રહી તથા દ્રઢ છું. એટલે કે હવે કોઈ જાતનું કઈ ડાઉટ નથી અને એકદમ દ્રઢ નિશ્ચયપૂર્વક આપના આદેશ પ્રમાણે કર્મ કરવા તૈયાર છું. કરીશ્યે વચનમ તવ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના આદેશ પ્રમાણે હવે પોતાના સ્વધર્મમાં પ્રવૃત્ત થાય છે અને આવી રીતે એનું બધું અજ્ઞાન અને બધું મોહ બધું દૂર થાય છે. એટલે કે આમ અર્જુન પણ પોતાના હસ્તાક્ષર મૂકે છે. હવે પછી જોઈએ આપણે કે ભાઈ સંજય હવે એના શબ્દોમાં વર્ણવશે આપણે. તો 74મા શ્લોકથી લઈને 78મા શ્લોક સુધી સંજય પણ શું વર્ણવે છે અને પોતાના હસ્તાક્ષર કેવી રીતે મૂકે છે એ પણ આપણે જોઈએ. જેમ આપણે શું છે કે એક ટાઈપનું એગ્રીમેન્ટ હોય ને, એમાં બે પાર્ટી હોય, એક પાર્ટી અને બે પાર્ટી. બંને પાર્ટી જેમ કે એગ્રીમેન્ટના છેલ્લા પન્ને શું પોતાના હસ્તાક્ષર મૂકે. તો એવી રીતે પેલા ભગવાન શ્રી કૃષ્ણ પોતાના હસ્તાક્ષર મૂકી દીધા કે મેં આ ગુહ્યતમ જ્ઞાન તને આપ્યું, હવે તું એના ઉપર મનન કર અને જેવી તારી મરજી. પછી અર્જુને પણ પોતાના હસ્તાક્ષર મૂક્યા કે ના ભાઈ મારો બધો મોહ દૂર થઈ ગયો છે, હવે દ્રઢ નિશ્ચયપૂર્વક અને સંકલ્પપૂર્વક આપ જે પ્રમાણે કહો છો એ પ્રમાણે હું એમાં આગળ વધીશ. એટલે કે અર્જુને પણ પોતાના હસ્તાક્ષર મૂક્યા અને હવે પછી સંજય એના હસ્તાક્ષર મૂકે છે. તો સંજય કેવી રીતે એના હસ્તાક્ષર મૂકે છે? તો કે એઝ અ વિટનેસ તરીકે, સાક્ષી તરીકે. કારણ કે આપણે જાણ્યા છીએ કે ભાઈ સંજય પણ દિવ્ય વ્યાસ મુનિની કૃપાથી એમને દિવ્ય ચક્ષુ પ્રદાન થયેલા હતા અને એ બધો આ સંવાદ સાંભળતો હતો, અનુભવતો હતો અને એવી રીતે પોતાના અનુભવની સાથે, અનુભૂતિની સાથે એના મહારાજ ધૃતરાષ્ટ્રને વર્ણવતો હતો. એટલે કે હવે પોતે વિટનેસ તરીકે એના હસ્તાક્ષર મૂકે છે. તો 74મા શ્લોકમાં સંજય કહે છે, સંજય કહ્યું, આ પ્રમાણે મેં કૃષ્ણ તથા અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. એટલે કે પોતે એગ્રીડ કરે છે, એડમિટ કરે છે કે હા મેં આ ડાયલોગ સાંભળેલો અને આ સંદેશ એટલો અદ્ભુત છે કે મારા શરીરે રોમાંચ થાય છે. એટલે કે આ સરસ રીતે સાંભળીને પોતે એક્સાઇટેડ થાય છે, કેટલી અનુભવ, કેટલી સરસ અનુભૂતિ કરે છે. તો આ રીતે આપણે જોઈએ કે ભાઈ આપણે છે ને જેમ અત્યારે આ બેચ કમ્પ્લીટ કરવા જઈ રહ્યો છે ને, તો મને પણ એટલો અંદરથી એટલો ઉલ્લાસ થાય છે ને, એટલે આમ સારું લાગે છે ને કે વાહ, ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી આપણે કેટલો સરસ મજાનો યજ્ઞ કમ્પ્લીટ કર્યો અને હજી આપણે છે ને પોતાની જાતને આમ નેક્સ્ટ બેચ માટે તૈયાર કરીએ છીએ કે માની લો હવે નેક્સ્ટ બેચ પાછું ક્યારે શરૂ થવાનું છે એના માટે તૈયાર થાવ. પણ જો કે હું મિસ કરીશ કે ભાઈ જાન્યુઆરીનો બેચ કદાચ મને ન લેવા મળે કારણ કે હું થોડું ટ્રાવેલ કરીશ એટલા માટે. તો પણ મને છે ને મનમાં હંમેશા જ્યારે બેચ કમ્પ્લીટ કરું ને મને એમ થાય કે હા એક સરસ મજાનો બેચ કમ્પ્લીટ કર્યો, હવે પાછો નેક્સ્ટ બેચ ક્યારે શરૂ થશે એની અધૂરાઈથી રાહ જોઉં. તો અહીંયા પણ એ પ્રમાણે અર્જુન વર્ણવે છે કે મારા શરીરે રોમાંચ થાય છે. પછી હજી આગળ સંજય વર્ણવે છે ને કહે છે 75મા શ્લોકમાં વ્યાસદેવની કૃપાથી, એટલે કે એ કોના તરફથી એને જે
આ દિવ્ય ચક્ષુ મળેલા છે એ પણ પોતે મેન્શન કરે છે. જેમાં આપણે શું છે સાક્ષી બધું મેન્શન કરવું પડે ને, કે ભાઈ પોતે સન ઓફ, એનું એડ્રેસ, એનું એજ, એનું ઓક્યુપેશન, એનું આઈડેન્ટિફિકેશન માર્ક, પેન નંબર, આ તે બધું. એવી રીતે સંજય પણ એનું આઈડેન્ટિફિકેશન માર્ક બધું અહીંયા મૂકે છે કે વ્યાસદેવની કૃપાથી મેં આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતો સાંભળ્યો છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણએ કીધું, અર્જુને સાંભળ્યું. પ્રત્યક્ષપણે એટલે કે ઇન એકચ્યુઅલિટી, ઇન રિયાલિટી. અને ગુહ્ય સંવાદ એટલે કે આ બધું જે ગુહ્ય જ્ઞાન જે છે બધું સંપૂર્ણ રીતે વર્ણવે છે અને આવરી લે છે. આવી રીતે સંજય વર્ણવે છે. અને હજી 76મા શ્લોકમાં કહે છે, હે રાજા, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું ત્યારે પ્રતિ ક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું. એટલે કે આ જ્ઞાન એવું છે ને કે જેમ અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે ઘણા બધા રિપીટર આપણે જોડાયેલા છે. જેમ કે મોક્ષ માતાજી, અક્ષય પ્રભુજી, જયશ્રી માતાજી, મયુરી માતાજી બી મારા ખ્યાલથી રિપીટર છે. આપણે મહેશ પ્રભુજી, પછી આપણે દીપિકા માતાજી, ચિંતન પ્રભુજી, અને ઓફકોર્સ ડેફિનેટલી દીપ્તિ માતાજી, રાજેન્દ્ર પ્રભુજી, પ્રદીપ પ્રભુજી, સૌરીન પ્રભુજી, લક્ષ્મીદાસ પ્રભુજી, આ બધા, તરણ માતાજી બી કદાચ રિપીટર છે. તો આ બધા રિપીટર તરીકે શું કામ વારે ઘડીએ જોડાય છે આપણે? કારણ કે આ જ્ઞાન એવું છે અને જેટલું આપણે એનું આસ્વાદન કરીએ છીએ ને એટલા આપણને ઓર મેળવવાની ઈચ્છા થાય છે. આ અમૃત રૂપી જ્ઞાન છે. જ્યારે સંજય પણ પોતે વર્ણવે છે કે પ્રતિ ક્ષણે હું હર્ષ વિભોર થાઉં છું. એટલે કે વારંવાર પોતે પણ એનું સ્મરણ કરે છે, પોતે પણ યાદ કરે છે અને હર ક્ષણે પોતે હર્ષ વિભોર થઈ જાય છે. એટલે કે રિપીટેશન માંથી પણ કેટલો આપણને લાભ મળી શકે છે આપણને. પછી છેલ્લા શ્લોકમાં 78મા શ્લોકમાં કહે છે સંજય, જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે અને જ્યાં ધનુધર અર્જુન છે ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચિતપણે રહે છે, એવો મારો મત છે. એટલે કે આ દ્વારા સંજય એના મહારાજ ધૃતરાષ્ટ્રને એક સિગ્નલ પહોંચાડે છે અને એક નિર્દેશ આપે છે કે ભાઈ કૌરવો તો ગયા, એની હાર નિશ્ચિત છે અને પાંડવોની જીત નિશ્ચિત છે. શું કામે? તો કે ભાઈ જ્યાં કૃષ્ણ ભગવાન છે, પૂર્ણ પુરુષોત્તમ યોગેશ્વર છે, અર્જુન જે છે ત્યાં જ બધું ઐશ્વર્ય છે, ત્યાં જ વિજય છે, એટલે કે સક્સેસ પણ ત્યાં જ છે, અસાધારણ શક્તિ પણ ત્યાં જ છે અને નીતિ પણ એટલે કે ધર્મ પણ ત્યાં જ છે અને સામે બધું અધર્મ છે. તો એ પ્રમાણે એની હાર નિશ્ચિત છે. આ પ્રમાણે પોતાનો મત પણ જણાવી દે છે એના મહારાજ ધૃતરાષ્ટ્રને. તો આમ આપણે 18મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. શ્રીમદ ભગવદ ગીતાનો 31 ડિસેમ્બર 2022 નો કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. ઓમ તત્સત. ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી, શ્રીલ પ્રભુપાદના આશીર્વાદથી અને નમની સરદાસ પ્રભુજીના આયોજન અને માર્ગદર્શન હેઠળ મને જે જ્ઞાન મળેલું છે, મને જે બુદ્ધિ પ્રાપ્ત થઈ છે અને મને જે શબ્દો મળ્યા, મને જે વાંચા મળી અને જે પ્રમાણે આપની સમક્ષ જ્ઞાન રજૂ કર્યું તે બદલ હું એમનો કૃતજ્ઞ છું અને એમનો આભારી છું. અને સાથે સાથે જે રિપીટર છે એ બધાનો પણ ખૂબ ખૂબ આભારી છું. સાથે આપણા જે તેજસ પ્રભુજી એડમિન તરીકેની જે સેવા આપે છે એમનો પણ ખૂબ ખૂબ આભારી છું. અને આપણે જે શ્લોકા અનુવાદ અને શ્લોકા પઠન માટે જે આપણને કન્ટિન્યુઅસલી કહી શકીએ કે જ્યારથી આપણે ગુજરાતી બેચ શરૂ થયા છે ત્યારથી મને મદદ કરે છે રાજેન્દ્ર પ્રભુજી અને દીપ્તિ માતાજી, એમનો પણ ખૂબ ખૂબ આભારી છું. અને જો કોઈ જગ્યાએ હું ક્ષતિ રહી ગઈ હોય આપને જ્ઞાન આપવામાં, અથવા તો આપનું કન્ફ્યુઝન અથવા ડાઉટ દૂર કરવામાં, અથવા તો કોઈ આપના સંતોષકારક પ્રશ્નો આપવા બદલ જો મારી કોઈ જગ્યાએ ક્ષતિ રહી ગઈ હોય, ઉણપ રહી ગઈ હોય, તેના માટે હું આપની પણ માફી ચાહું છું. અને સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણની, શ્રીલા પ્રભુપાદજી અને નિમાનીસા દાસ પ્રભુજીની પણ માફી ચાહું છું. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ પ્રભુજી. ધન્યવાદ. પ્રભુજી તમારો ખૂબ ખૂબ આભાર. તમારા બધા વતી અમારો ખૂબ ખૂબ આભાર. તમે ખૂબ સરસ રીતે અમને ખૂબ આભાર. સમજાવ્યું. જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. હરે પ્રભુજી, સંજયને દિવ્ય ચક્ષુ કેમ મળેલા? સંજયને દિવ્ય ચક્ષુ કેમ મળેલા? ઓકે, આપનો પ્રશ્ન સારો છે. તો એ છે ને મોક્ષ માતાજી આપને કરી દો પ્લીઝ પોતાને. ઓકે, હજી બેકગ્રાઉન્ડ અવાજ કેમ આવે છે? બધાને મ્યુટ કરું છું પ્લીઝ. ઓકે,
તો જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ છેલ્લો પ્રયાસ કરે છે યુદ્ધને રોકવાનો અને પોતે દૂત બનીને બી જાય છે અને એ પ્રમાણે પણ દુર્યોધન માનતો નથી અને એના પ્રસ્તાવને પણ અસ્વીકાર્ય કરે છે, ત્યાર પછી છે ને વેદવ્યાસ મુનિ આવે છે અને વેદવ્યાસ મુનિ સામે છે ને ધૃતરાષ્ટ્ર મહારાજ છે એનું ભવિષ્ય કહે છે કે ભાઈ આ જે યુદ્ધ થવા જઈ રહ્યું છે જેને આપણે ટાળી નથી શક્યા એનું પરિણામ શું આવશે. તો વેદવ્યાસ મુનિ છે ને એક સરસ મજાની પોતાની ગણતરી કરીને એકદમ કહીને લોજિકલી છે ને આખું એનો પરિણામનું શું આવવાનું છે એ બધાનો નિર્દેશ ધૃતરાષ્ટ્રને મોકલાવે છે અને કહે છે. અને એ પ્રમાણે જ્યારે ધૃતરાષ્ટ્ર સાંભળે છે બધો એનો, ત્યારે પણ એને ખબર પડી જાય છે કે ભાઈ આ યુદ્ધનું પરિણામ શું આવવાનું છે. તેમ છતાં પણ એ છે ને એ યુદ્ધને પોતે ટાળવા માટે પણ પોતાના પ્રયાસ કરતો નથી. પણ હવે શું છે, એને એક ઈચ્છા થાય છે કે ભાઈ આ યુદ્ધને હું નિહાળી શકું, કેવી રીતે કરી શકું. ત્યારે છે ને ધૃતરાષ્ટ્ર મહારાજ છે ને વિનંતી કરે છે કે ભાઈ આ યુદ્ધને હું કેવી રીતે નિહાળી શકું અથવા જોઈ શકું. ત્યારે જે છે એમને એનો જે આપણે કહીએ ને સારથી હતા, સંજય જે છે ધૃતરાષ્ટ્ર મહારાજના સારથી હતા, એને પોતે નિયુક્ત કરે છે કે ભાઈ તમે મારા સારથીને છે ને આ દિવ્ય ચક્ષુનું પ્રદાન કરો અથવા એ દિવ્ય ચક્ષુ આપો કે જેથી કરીને મને આંખે દેખ્યો અહેવાલ અથવા તો લાઈવ ટેલિકાસ્ટ છે એ મને સંભળાવી શકે. એટલા માટે પછી સંજયને વેદ વ્યાસ મુનિ દિવ્ય ચક્ષુ પ્રદાન કરે છે કે જેથી કરીને આ બધું એ કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર હસ્તિનાપુરમાં બેઠા બેઠા એ જોઈ શકે, નિહાળી શકે, અનુભવી શકે, સાંભળી શકે અને એ રીતે પોતાના મહારાજને પોતાને વર્ણવી શકે. એટલા માટે વેદવ્યાસ મુનિ કહે છે કે સંજય કહે છે કે વેદ વ્યાસ મુનિની કૃપાથી મને આ દિવ્ય ચક્ષુ પ્રદાન થયેલા છે. આ રીતે. હરે કૃષ્ણ પ્રભુજી. ધન્યવાદ પ્રભુ. જી મહેશ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે. પ્રભુજી, આપે કહ્યું કે આપણે જાણીએ છીએ કે આપણા શરીરમાં હૃદયમાં આત્માનો વાસ છે અને એમાં ઈશ્વરની હાજરી છે, બરોબર? હવે એ પ્રમાણે આપે એમ પણ કહ્યું કે ત્રિગુણી માય આપણી માતા છે અને કૃષ્ણ ભગવાન આપણા પિતા છે. કેમ કે વીર્ય અને શુક્રાણુમાં જે જીવત તત્વ છે એમાં એની હાજરી છે. એનો અર્થ એમ થયો કે આપણા શરીરમાં માત્ર હૃદયની અંદર રહેલા આત્મામાં જ એનો વાસ છે એમ નહીં, પણ વીર્ય અને શુક્રાણુમાં પણ એમનો વાસ છે, અધર ધેન આત્મા. ડેફિનેટલી. એટલે એ શું છે, વીર્ય અને શુક્રમાં વાસ નથી, પણ એ વીર્ય અને શુક્રમાં છે એની શક્તિ છે. આપણે એ રીતે લેવાનું છે. બાકી પરમાત્મા તો જે પ્રમાણે કે છે આપણા હૃદયમાં જ વાસ કરે છે, પણ બાકી બધી જગ્યાએ છે ને જેમાં પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ 13મા અધ્યાયમાં શું કે છે આપણને કે હૃદયમાં રહેલો આત્મા હું આખા શરીરને પ્રકાશિત કરું છું. એટલે કે આપણા આખા શરીરમાં જે કાંઈ પણ શક્તિ આવે છે, ઇન્ક્લુડ જેમ વીર્ય અને શુક્ર જે આપણે કીધું, એ પણ એ શક્તિ રૂપે છે. તો એ શક્તિ જે છે એ એના થકી આવે છે આપણને. એ રીતે આપણે લેવાનું છે. ઓકે. હવે બીજો એક પ્રશ્ન હતો પ્રભુજી કે આ પૃથ્વીના ગ્રહ ઉપર વસ્તી મનુષ્યની, જીવનની, પશુની, જીવ જંતુ બધાની વસ્તી વધતી જાય છે પહેલા કરતા. આપણે જોયું બહુ વર્ષો પહેલા વસ્તી ઓછી હતી. હેલો. હા બોલો. હા, તો હવે એની આટલા બધા આત્માની હાજરી કેવી રીતે આ બધા શરીરમાં હોઈ શકે? આત્મા અનલિમિટેડલી વધ્યા કરે છે કેમ કે વસ્તી વધતી જાય છે, એમાં આત્મા વધતા જાય છે, બરોબર? તો એ કેવી રીતે આટલી બધી આત્માનું સ્થાપન, નિરૂપણ થાય શરીરમાં, જીવ સૃષ્ટિમાં? ઓકે. તો આના સંદર્ભમાં છે ને પ્રભુજી આપણે છે ને ખાલી તમે મનુષ્યની વસ્તી લીધી કે જેમ કે મનુષ્યની અત્યારે ગણતરી, જે ગણતરી લીધી હોય આપે કે ભાઈ આપે એક અંદાજ કરેલો કે ભાઈ આજની તારીખમાં મનુષ્યની વસ્તી વધારે છે. તો હવે આ છે ને આત્મા જે છે ને ખાલી મનુષ્યમાં તો છે નહીં, બધા પ્રાણીઓ, જળચર પ્રાણીઓ, બધાની વસ્તી વધે છે. બધાની વસ્તી વધારે છે કે નહીં, આપણી પાસે તો કોઈ ડાટા છે નહીં ને. આપણી પાસે ડાટા શેના છે? ખાલી મનુષ્યની વસ્તીના ડાટા છે ને. આજે બાકી બધા પ્રાણીઓની વસ્તીના આપણી પાસે ડાટા છે. તમે કહેશો કે હા ચાલો આપણે જેમ અત્યારે ફોરેસ્ટ વિભાગમાં કહે છે ઘણા લોકો કે ભાઈ ગીરના જંગલમાં આટલા સિંહ છે, પેલા આટલા સિંહ હતા, હવે આટલા રહ્યા છે. તો એ પ્રમાણે થોડી ઘણી અંશે આપણી પાસે લિમિટેડ પર્પઝ માટે ગણતરી છે. પણ હવે માની લો જળચર પ્રાણી, એની ગણતરી છે આપણી પાસે કોઈ દિવસ? કોઈ દિવસ આપણી ગણતરી નથી આપણી પાસે.
અને એનાથી પણ આપણે નાના લઈએ કે ભાઈ માઇક્રોબ્સ જે બધા જે બેક્ટેરિયા વાયરસ ને બધા રૂપમાં છે એની પણ પ્રમાણે ગણતરી છે આપણી પાસે. એટલે કે પહેલું તો એ ચીજ છે કે ભાઈ આપણે એ ગણતરી માંડી શકતા નથી કારણ કે આપણી પાસે કમ્પ્લીટ ડાટા જ નથી આપણી પાસે કે ભાઈ આપણે કન્ફર્મ કહી શકીએ કે ભાઈ વસ્તી વધે છે કે નથી વધતી. તેમ છતાં પણ ચાલો આપણે ટાઈમ બિંગ આપણે માની લઈએ કે ભાઈ આ વસ્તી વધે છે. તો હવે જે વસ્તી વધે છે હવે એના સંદર્ભમાં આપણે કમ્પેરિઝન આપીશ. જેમ આપણે બહુ મોટી અગ્નિ હોય, હવે એ અગ્નિના શું છે તણખલા. તણખલા કેટલા બધા હોય? આપણે બરોબર. તણખલાને માપી શકીએ આપણે? ના. તો આપણે આજે આત્માનો જે બધાના છે ને એ આપણે અગ્નિના તણખલા રૂપે રહેવાનો છે. હવે અમર્યાદિત તણખલા તો અગ્નિમાંથી નીકળતા જ રહેતા હોય ને, જ્યાં સુધી અગ્નિ પ્રકૃતિ રહે ત્યાં સુધી. એવી જ રીતે તો ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર દ્વારા જ આ બધી ચીજનું આયોજન થયેલું છે. એમાંથી જ આ બધા તણખલા નીકળે છે ને, અને અમર્યાદિત છે. આપણે તણખલા જેમ જ્યાં સુધી અગ્નિ ચાલતી રહે તણખલા નીકળે રાખે, તો એવી જ રીતે પણ આ સૃષ્ટિ ચાલતી રહેશે. એ રીતે બધા તણખલા અથવા આત્મારૂપી બધા નીકળતા જ રહેશે, અને એને આપણે માપી બી ન શકીએ, કાઉન્ટ બી ન કરી શકીએ આપણે. બરોબર. હરે કૃષ્ણ પ્રભુજી. હરે એક કૃષ્ણ. પ્રશ્ન જે હિસાબથી પ્રભુજીએ કીધું કે વસ્તી વધે છે, તો આપણે એમ બી કહી શકીએ કે પાપ બી વધે છે. એ રીતે અ, મનુષ્ય જીવ પ્રાણીની વસ્તીઓ વધતી જ જાય છે. હા, ડેફિનેટલી. એ પ્રભુજી એ લોજિક થી આપણે જઈએ ને તો ડેફિનેટલી કલયુગમાં તો સૌથી વધારે પાપ વધવાનું જ છે. તો એ સેન્સમાં પણ આપણે, હું તો કહું કે આપણે વસ્તી વધે બી છે અથવા તો ઘટે બી છે એમ બી માની શકીએ. જેમ કે પહેલાના વખતમાં આપણે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગમાં માણસોનું આયુષ્ય કેટલું મોટું હતું, અને એ લોકોને આપણે જે બધા ભાગવત અને બધું જે વાંચીએ ને એમાં 1 પુત્ર, 2 પુત્રો, 10 પુત્રો, 25 પુત્રો નહીં પણ અસંખ્ય પુત્રો પુત્રી થતા બધા આપણને. તો એ બધી જ આપણે કેલ્ક્યુલેશન જો વિચારવા જઈએ તો કદાચ આજની તારીખમાં તો વસ્તી ઘણી ઓછી થઈ ગઈ. આપણે એમ બી લઈ શકીએ આપણે કે આજે મનુષ્યનું આયુષ્ય કેટલું થઈ ગયું. આજે એક મનુષ્યના આયુષ્યમાં એનો પરિવાર કેટલા જણનો હોય છે. પણ ડેફિનેટલી કલયુગમાં પાપ તો વધ્યું જ છે. તો ઈ ગણતરીથી બી તમે એને મેચ કરી શકો કે ચાલો વસ્તી વધારે છે, પણ આ રીતે તમે જોવા જાવ ને તો વસ્તી ઘટે છે ઉલટા, અને આયુષ્ય બી ઘટે છે આપણે, અને ખાલી પાપ વધે છે આપણે. હરે કૃષ્ણ પ્રભુજી. આપણે મહાભારતમાં જોયું કે 18 અક્ષોની સેના હતી. 18 અક્ષોની સેના એટલે આપણે વસ્તી ગણતરી કરીએ તો કેટલી થાય? એના પ્રમાણમાં જોવા જઈએ તો વસ્તી આજની કઈ ન કહેવાય. ડેફિનેટલી. કારણ કે જે 18 અક્ષોણીનું કહ્યું છે ને એમાં પણ છે ને અલગ અલગ કેલ્ક્યુલેશન મળે છે. 1-2 કેલ્ક્યુલેશન પ્રમાણે કહે છે કે ભાઈ 1 અક્ષોણી બરાબર આપણે 1 લાખ. હવે કોક કેલ્ક્યુલેશન પ્રમાણે 18 અક્ષરોનું કેલ્ક્યુલેશન કીધેલું છે કે ભાઈ આજની તારીખમાં જે 6 અબજનું પોપ્યુલેશન છે ને ઇઝ ઇક્વલ ટુ 18 અક્ષોણી. હા, એટલે એ કેલ્ક્યુલેશન આપણને ખબર નથી કે 18 અક્ષોની સેનામાં તો ખાલી મનુષ્ય જ હતા, એમાં કેટલા પ્રાણીઓ હતા અને કેટલું બધું હતું. તો ખાલી મનુષ્યને યુદ્ધ ભૂમિમાં ભગવાને કીધું હતું કે આ યુદ્ધમાં જેટલા પાર્ટ લેશે એ બધાને મોક્ષ મળશે. તો આપણે એ છોડી દઈએ તો એની સાથે અસંખ્ય જીવો કેટલા મર્યા હશે, કેટલા શું થયું હશે, એનું તો કોઈ કેલ્ક્યુલેશન જ નથી. એ બધા બી તો પુનર્જન્મ થઈને કોઈને કોઈ જન્મમાં તો ગયા જ હશે ને, કે કોઈને કોઈ યોનિમાં તો ગયા જ હશે. સાચી. પ્રભુજી, કૃષ્ણ તો આપે કહ્યું કે 47મા શ્લોકમાં કે પોતાના સ્વભાવ પ્રમાણે નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. તો એ પોતાના સ્વભાવ પ્રમાણે એટલે પ્રકૃતિના ગુણ પ્રમાણેનો સ્વભાવ? બંને રીતે લઈ શકીએ આપણે. પોતાનો જે સ્વભાવ અથવા જે પોતાનો ગુણ હોય એ પ્રમાણે એને જે પોતે કર્મ પોતાના માટે નિયત કરેલું હોય, અથવા તો જે પોતાનો સ્વધર્મ હોય. જેમ કે આપણે એક એક્ઝામ્પલ લઈએ, મિલિટરીનો તો એક્ઝામ્પલ લીધો, હવે બીજો એક્ઝામ્પલ આપું છે કે માની લો એક ઓલો જલ્લાદ હોય જે બધા માણસોને ફાંસીના માછડે ચડાવતો હોય અને આમ ઓલું નીચે કરતો હોય, તો એનો પોતાનો સ્વધર્મ થઈ ગયો. તો એને જરૂરી નથી કે બધા જેટલા માણસોને ફાંસી ચડાવતો એનો પાપ એને લાગવાનું હોય. એટલે પોતે પોતાનું જે નિયત કર્મ કરેલું છે અને જે કાર્યમાં પ્રવૃત્ત થયેલો છે એનાથી એને કઈ મતલબ નથી. હજી એવા ન્યાયાધીશનો બી એક્ઝામ્પલ લઈ શકો. જે જજ હોય એ તો બધાને સજા બી આપતા હોય, કોકને છોડતા બી હોય, તો એનાથી પણ એ પોતે પ્રભાવિત ન થાય. એ પોતે ન્યુટ્રલ અથવા ઉદાસીન તરીકે પોતાને જે કર્મ કરવાનું છે પોતે કર્મ કરે છે, બસ આવી રીતે.
ધન્યવાદ પ્રભુ. જી તારેલ માતાજી, આપનો હેન્ડ રેઝ છે. હા પ્રભુજી, આ ઇસ્કોન વૈષ્ણવોને ચા પીવાની ના પાડે છે તો એ રજોગુણ કહેવાય? હા માતાજી, એ છે ને ચા કોફી એ પણ છે ને એક જાતના આપણે વ્યસનમાં આવે છે, કારણ કે એમાં એક એવા દ્રવ્યો હોય છે કે જેથી કરીને આપણે રજોગુણ અથવા તમોગુણીમાં આપણે એ ફૂડમાં ગણાય છે, એ ખોરાક લેવાથી ચા કોફી બંને. એટલા માટે ઇસ્કોન વાળા લોકો એમાં એ લોકોની જે ભક્તિ માર્ગનો જે રસ્તો છે એમાં ના પાડે છે. ઓકે. હરે કૃષ્ણ મયુરી માતાજી, પૂછી શકો છો. પ્રભુજી, હવેની બેચ કઈ તારીખે થવાની છે લેવલ 1 ની? માતાજી 9 જાન્યુઆરી થી બેચ શરૂ થાય છે, 32મો બેચ. હા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. આપ બધાને જી સૌરી પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે. પ્રભુજી, એક પ્રશ્ન હતો કે આટલા બધા યોદ્ધાઓ હતા તો કૃષ્ણ ભગવાને ખાલી અર્જુનને જ કેમ સિલેક્ટ કર્યો કે ભાઈ હું તમારો સારથી થઉં એમ? આટલા બધા સારા સારા યોદ્ધાઓ હતા તો એમને જ કેમ સિલેક્ટ કર્યા? સૌથી પહેલા તો છે ને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સિલેક્ટ નથી કર્યો. અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને સિલેક્ટ કર્યા હતા પોતાના સારથી તરીકે સ્વીકારવા માટે. કારણ કે અર્જુન અને દુર્યોધન બંને જણા છે ને ભગવાન શ્રી કૃષ્ણ પાસે છે ને મદદ માંગવા જાય છે, યુદ્ધ શરૂ થવાનું હતું માટે. ત્યારે અર્જુન છે ને ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે સૂતા હતા અથવા તો આરામ કરતા હતા. ત્યારે એ શું છે, અર્જુન ભગવાન શ્રી કૃષ્ણના પગ પાસે જઈને બેસે છે અને દુર્યોધન બી જાય છે. અને પેલા દુર્યોધન જાય છે પણ એ શું છે, ભગવાન શ્રી કૃષ્ણના માથા પાસે જઈને બેસે છે, માથાની બાજુમાં જે સ્થાન હતું ત્યારે. તો સૌ પ્રથમ પહેલા જયારે ભગવાન શ્રી કૃષ્ણ ઉઠે છે તો ડેફિનેટલી આપણે જયારે ઉઠીએ ત્યારે આપણી પગ તરફ પેલા નજર જાય, એટલે કે અર્જુન પર પેલા નજર જાય છે. એટલે કે અર્જુનને કહે છે કે શું કામે આવ્યો છું? તો દુર્યોધન કહે છે કે ભાઈ હું પેલા આવ્યો છું અને હું આ ઉદ્દેશથી આવ્યો છું. તો અર્જુન કહે છે કે હું પણ એ જ ઉદ્દેશથી આવ્યો છું કે ભાઈ આપની મદદ માંગવા માટે. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ મેં પહેલા તો અર્જુનને જોયો છે તો પહેલા અધિકાર એનો છે અને એ પ્રમાણે મારો અનુજ બી છે, એટલા માટે એનો અધિકાર છે. તો ત્યારે અર્જુન કહે છે કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ પૂછે છે કે ભાઈ મારી પાસે બે ચીજ છે મદદ આપવા માટે. એક તો મારી પ્રમાણે નારાયણી સેના છે અને બીજી પ્રમાણે જગ્યાએ હું પોતે એકલો છું, કારણ કે હું આ યુદ્ધમાં શસ્ત્ર નહીં ઉપાડું. કારણ કે બલરામજીએ પોતે કીધું હતું કે ભાઈ હું યુદ્ધમાં શસ્ત્ર નહીં ઉપાડું, અને તે ભગવાન શ્રી કૃષ્ણને પણ એમણે બાધ્ય કર્યા હતા કે ભાઈ આપણે પણ શસ્ત્ર નથી ઉપાડવાના. તો શ્રી કૃષ્ણ ભગવાન એમના દાવ એટલે કે બલરામજીનો હુકમ માને છે અને એ પણ કહે છે કે હું શસ્ત્ર નહીં ઉપાડું. એટલે કહે છે કે હવે અમે બંને તો શસ્ત્ર ઉપાડવાના નથી અને બલરામજી તો યાત્રા માટે જવાના છે. તો હવે રહી મારી નારાયણી સેના, કે જે તમારે જેને જોતી હોય તમે લઈ જવાની. એક બાજુ રહી મારી હું પોતે નિયત થા, એટલે હું શસ્ત્ર વગર ઉપાડીશ. ત્યારે અર્જુન છે ને ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે ભાઈ મને નારાયણી સેના નથી જોતી, પણ મને નારાયણ જોડે છે. એટલે કે એ ભગવાન શ્રી કૃષ્ણને પોતે માગે છે અને કહે છે કે ભાઈ તમે મારા સારથી તરીકે મને આપની સેવા આપો. એટલે કે આવી રીતે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને ચૂઝ કરે છે સારથી માટે, નહીં કે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને ચૂઝ કરે છે. અને પછી દુર્યોધન કહે છે કે ભાઈ ઠીક છે, હવે તો મારા માટે બીજો કોઈ ઓપ્શન થયો જ નથી, હું નારાયણી સેના લઈ લઈશ. અને ઇનડાયરેક્ટલી એને જોતીથી પણ, અને એ મનમાં માને છે કે અર્જુન કેટલો મૂર્ખ છે કે એને નિયત થા ભગવાન શ્રી કૃષ્ણને માંગ્યા. જી પ્રભુજી. પ્રભુજી, એમ પણ થઈ શકે ને કે અધર્મ ને ધર્મનું યુદ્ધ હતું એટલે કૃષ્ણ ભગવાને ધર્મનો પક્ષ લીધો? હા, એ તો બીજી વાત આવે જ છે, પણ આ તો જે અત્યારે શું કહેવાય કેમ સારથી તરીકે ચૂઝ કર્યો એ જે પ્રશ્ન છે એના પર. પ્રભુજી, એક અર્થ એ લઈ શકાય કે ભગવાને ગીતામાં કીધું છે કે મારા શરણે આવો, શ્રી કૃષ્ણ શરણમ નમઃ. તો આપણે પગે ક્યારે પડીએ છીએ કે જ્યારે કોઈના શરણમાં જઈએ. તો અર્જુન ચરણો પાસે બેસશો એનો મતલબ એમ થયો કે ભગવાનના શરણમાં ગયો. તો ભગવાનના શરણમાં જાય છે એને ભગવાન 100% રક્ષણ આપે છે. આપણે આ શ્લોકમાં જોયું 18મા અધ્યાયમાં કે જે મારા શરણે આવે છે એનું હું રક્ષણ આપું છું. તો ભગવાને એને રક્ષણ આપ્યું એમ કહી શકાય ને? ડેફિનેટલી એ પણ કહી શકાય. આપની વાત એ બરાબર છે, ઇન્ટરપ્રિટેશન એ આપનું બરાબર છે. અને આના સંદર્ભમાં એટલે જ આપણે શું છે, કોઈ પણ પાસે જઈએ ને ત્યારે આપણે ઘણા લોકો નથી કહેતા શું આવીને માથા ઉપર બેસી ગયો છે. કોમન સેન્સમાં આપણે વાપરીએ છીએ ને, તો આપણે શું છે વિવેકપૂર્વક એટલે કે માથા પાસે તો આપણે ન જ બેસવું જોઈએ અને આવી રીતે માથા ઉપર બી ન બેસવું જોઈએ, પણ આપણે એના
ચરણ સ્પર્શ પાસે કે લઈ કે સાઈડમાં કેવી રીતે કઈ જગ્યાએ આપણે સ્થાન ગ્રહણ કરવું જોઈએ. અને આના ઉપરથી પણ એક આપણને શિક્ષા મળે છે. આપણને પર્ટિક્યુલરલી હવે કોઈ મોટા માણસ પાસે જયારે મળવા જઈએ ને ત્યારે આપણે બહુ વિનમ્ર ભાવે આપણે એને આદરપૂર્વક આપણે એને બધી વિનંતી કરવી જોઈએ. તો એ બી એક કેરેક્ટર કહી શકાય ને કે જે વિનમ્રતા હોય છે, નમ્રતા હોય છે, એ શરણે જાય છે, અને જે અભિમાની હોય છે એ માથા પર બેસે છે. માથા પર બેસે છે. એકદમ બરોબર, ખૂબ સરસ, ખૂબ સુંદર છે. ધન્યવાદ પ્રભુજી. આ બધા રિપીટર છો, એ મારું બળ છે, મારી પ્રેરણા છે, મને બહુ ગમે આમ સર. જી સોરી પ્રભુજી, શું કહેતા હતા? નહીં, બસ એકદમ ક્લિયર થઈ ગયું પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હું હમણાં છે ને લાસ્ટ વીકમાં દેવી ભાગવત સાંભળતો હતો. તો એમાં એમ કે છે કે કૃષ્ણ ભગવાન માતાજીના અંશ છે. એ વાત સાચી છે? ક્યુ ભાગવત વાંચતા હતા, સાંભળતા હતા? દેવી ભાગવત. દેવી ભાગવત? હા હા પ્રભુજી. નહીં, સોરી પ્રભુજી, આના માટે મને કોઈ આઈડિયા નથી. આપણે તો ભાગવતમ તો એ જેલા જેમ કે 12 સ્કંદ છે, 18 વોલ્યુમ છે, એ જ આપણે વાંચીએ. દેવી ભાગવત શું છે? એ માતાજી ઉપર છે. જેમ આપણે ભાગવત ગીતા, આપણે ભાગવત કથા કેમ હોય છે એવી રીતના દેવી ભાગવત હોય છે. ઓકે, સોરી પ્રભુજી, ક્ષમા ચાહું છું, આના માટે મને આઈડિયા નથી. પ્રભુજી, આપે કહ્યું હતું ને કે દેવી દેવતા બધા ઉપસ્થિતિનું કારણ હું જ છું અને મારામાંથી જ ઉત્પન્ન થયેલા છે, એવું તો કૃષ્ણ ભગવાને કહ્યું છે. હા, બધા દેવી દેવતાઓની ઉત્પત્તિ તો એમનામાંથી થયેલી છે, એ બરાબર છે. પણ આ દેવી ભાગવતમાં આવી તેમ લખેલું છે એના વિશે હું કહું છું. એના વચ્ચે મને માહિતી નથી એ પ્રમાણે. હરે કૃષ્ણ પ્રભુજી, હવે આપ કઈ બેચમાં આવશો એ જાણકારી મળે તો પછી ખ્યાલ આવશે. અમે રિપીટ પાછું કરવું છે. પ્રદીપ પ્રભુજી, મેં તમને કીધું ને કે મારી ઈચ્છા તો પૂરેપૂરી ફેબ્રુઆરી મહિનામાં જોડાવાની છે. ટ્રાય કરીશ પૂરેપૂરું. અને ઇવન જાન્યુઆરી બેચમાં પણ હજી 10 તારીખ સુધી તો છું, એટલે કદાચ 9-10માં પણ એઝ એ પાર્ટિસિપન્ટ તરીકે હું જોડાઈ જઈશ, કારણ કે હું આને મિસ નહીં કરું. અને પછી કદાચ ફેબ્રુઆરી બેચથી જો ત્યાં જઈને બધું નોર્મલ થઈ જશે, મને બધી સુવિધાની બધું મળી જશે તો એ પ્રમાણે, કારણ કે મારે ત્યાં જઈને બધું નેટ કનેક્શન ને બધું લેવું પડશે, કારણ કે કોઈ નથી ત્યાં મારે ઘરે અત્યારે હમણાં. તો ડેફિનેટલી ફેબ્રુઆરી બેચથી જ જોડાઈ જઈશ. અને નહીં તો પછી એપ્રિલ મહિનાથી તો એકદમ પાકું, કારણ કે માર્ચમાં રિટર્ન પ્રોગ્રામ છે. એપ્રિલમાં જોડાઈશું. ચલો, ટ્રાય કરીશ ફેબ્રુઆરી, નહીં તો એપ્રિલમાં પાકું. તરલ માતાજી, આપનો કોઈ પ્રશ્ન? ના પ્રભુજી, ધન્યવાદ. અક્ષય પ્રભુજી, આપને બી ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ સરસ જવાબ આપો છો. તમારી કૃપા, તમે દાખલા આપો. મુંબઈ આવો ત્યારે જણાવજો. હા, ચોક્કસ. આપને અને ચિંતા પ્રભુજી બંનેને યાદ કરીશ. તમારો નંબર આ જ રહેશે કે બદલાશે? મારો નંબર, અચ્છા, હા, સારી વાત દેવડાયું. ચેટ બોક્સમાં એકવાર લખી નાખું છું. નંબર તો આ જ રહેશે, કારણ કે ઇન્ડિયાનો નંબર છે, તો એ આ બધા નોટિંગ બી કરી શકો છો. 9831179418 98311 79418. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ મોક્ષ માતાજી. વાત સાંભળીએ છીએ, અમને ખૂબ ધ્યાનથી ખૂબ સમજણ પડે વધારે. ખૂબ આભાર. હવે ટૂલ ક્યારે પ્રભુજી? શું માતાજી, શું પૂછો છો? હવે ક્યારે શરૂ થશે? હવે એટલે નેક્સ્ટ બેચ 9 જાન્યુઆરી. હા, ખૂબ ધન્યવાદ. એમ અમને ખૂબ સમજણ પડે છે. આપનો ખૂબ ધન્યવાદ. પ્રભુજી, wish you one voyage and safe landing in Delhi. Thank you પ્રભુજી, thank you. ચાલો, સૌને હરે કૃષ્ણ. સૌને હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સોરી પ્રભુજી. હરે કૃષ્ણ મોક્ષ માતાજી. હરે કૃષ્ણ જય શ્રી માતાજી. હરે કૃષ્ણ પ્રદીપ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ મહેશ પ્રભુજી. હરે કૃષ્ણ અક્ષય પ્રભુજી. હરે કૃષ્ણ મયુર માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ રાજેન્દ્ર પ્રભુજી. હરે કૃષ્ણ તરલ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી.
हरे कृष्ण लक्ष्मीदास हरि प्रभु जी, बोल। हरे कृष्ण मल्लिका माता जी, हरे कृष्ण। हरे कृष्ण सुरेश प्रभु जी, हरे कृष्ण सर, हरे हरे कृष्ण। कृष्ण। જલ્દી મળીએ બાપુજી.